वन्देऽहं श्रीगुरु युतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान सहगणललिता श्रीविशाखान्वितांश्च कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते सप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानन्द श्री अद्वैत गदाधर श्रीवासादि गौर हरे कृष्ण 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 हरे राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 5મો અધ્યાય, જેનું નામ છે કર્મયોગ. આની પહેલા આપણે ઓલરેડી ત્રીજો અધ્યાય પણ કર્મયોગ જોઈ ગયા હતા, અને અત્યારે ફરીથી આપણે 5મો અધ્યાય પણ કર્મયોગ છે. તો જેમ ત્રીજો અધ્યાય પણ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થયો હતો, તો એવી રીતે 5મો અધ્યાય પણ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિભાવપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. હવે જે પ્રમાણે આપણે અત્યાર સુધી સમજ્યા, ભગવાને ક્યાંય કર્મનો ત્યાગ કરવાનું કીધું નથી, પણ અર્જુનને કન્ફ્યુઝન ઊભું થાય છે. તો એ આપણે જોઈએ જે ગઈકાલના ચોથા અધ્યાયનો 41મો શ્લોક હતો, એના ઉપરથી અર્જુનને કદાચ કન્ફ્યુઝન ઊભું થયું હોઈ શકે કે ભાઈ કર્મનો ત્યાગ કરવો કે પછી ભક્તિભાવપૂર્વક કર્મ કરવું. તો જે આપણે ગઈકાલના અધ્યાયમાં ચોથા અધ્યાયનો 41મો શ્લોક હતો, એમાં ભગવાન સ્પષ્ટીકરણ કરે છે કે હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને, એટલે કે ક્યાંય કર્મનો ત્યાગ કીધો નથી. ઇવન ભગવાને તો ત્યાં સુધી આપણને સમજાવ્યું હતું કે ભાઈ આપણને જીવનના નિર્વાહ માટે પણ આપણે કર્મ તો કરવું જરૂરી જ છે, અને એ જ ક્ષણ પણ આપણે કર્મ કર્યા વગર રહી શકતા નથી. ઇવન આપણા પ્રકૃતિના ગુણ પ્રમાણે જે આપણો સ્વભાવ હોય એ પ્રમાણે આપણે વિવશ થઈને કર્મ કરવું પડે છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણે સમજાવ્યું છે. પણ આપણને ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણે આપણને કર્મના ફળનો પરિત્યાગ કરવાનો કીધેલો છે. અને પછી કહે છે ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતું નથી. એટલે કે કદાચ હોઈ શકે અર્જુનને આના ઉપરથી કન્ફ્યુઝન હોય કે ભાઈ કર્મનો ત્યાગ કરવો કે ભાઈ કૃષ્ણભાઈ ભાવના યુક્ત અથવા તો ભક્તિ યોગ કર્મ કરવું, એટલે કે બેમાંથી કયું હિતકારી અને કલ્યાણકારી છે મને સમજાવો. અને અર્જુન ત્યારે યુદ્ધ ભૂમિ ઉપર ઉભો હતો. એ કોઈક ને કોઈક કારણસર એ યુદ્ધને ટાળવા માંગતો હતો, કારણ કે હજી સુધી એના મનમાં બધી કરુણા, દયા ને બધું હતું. એટલે કે કંઈક ને કંઈક કરીને ભગવાન શ્રી કૃષ્ણને એવી રીતે પૂછતો હતો અને કે એવો કોઈક મને જવાબ મળી જાય જેથી કરીને આ યુદ્ધને આપણે ટાળી શકીએ, યુદ્ધથી આપણે બચી શકીએ, કે આટલો મોટો આપણે ધ્વંસ ન થઈ શકે. તો એ રીતે કદાચ અર્જુનને આ પ્રમાણે પ્રશ્ન પૂછે છે. તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. તો આમાં આપણને સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ બીજાથી લઈને 6થા શ્લોકની અંદર કે ભાઈ કર્મયોગ કર્મ સંન્યાસ કરતા વધારે શ્રેષ્ઠ છે અને સારો છે, અને કર્મ સંન્યાસ કરવો ન જોઈએ, પરંતુ કર્મયોગ ભાવપૂર્વક આપણે કર્મ કરવા જોઈએ. તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપતા કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું,
મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. હવે આમાં આપણને પણ થોડો ઘણો ડાઉટ થાય કે કેમ આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મુક્તિ માટે એટલે કે ભાઈ આ ભવસાગરને પાર કરવું હોય અને મુક્તિ મેળવવી હોય તો એના માટે બંને ઉત્તમ છે, એટલે કે બંને સારા છે. પરંતુ પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ ભક્તિયુક્ત કર્મ જો આપણે કરીએ તો એને શ્રેષ્ઠ ગણાવે છે, એટલે કે ઉત્તમ ગણાવે છે, સર્વોચ્ચ ગણાવે છે. હવે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શ્રેષ્ઠ સમજાવે છે એ આગલા શ્લોકમાં બી આપણને બધું ઓર સરસ રીતે ક્લિયર કરે છે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કે આપણે આગળ જાણી ગયા કે ભાઈ આપણે કર્મ કરીએ છીએ તો એના અગેન્સ્ટમાં આપણને કંઈક ને કંઈક ફળ તો મળે જ છે. હોઈ શકે એ ફળ આપણને જે જોતું હોય એ પ્રમાણે મળે, જેટલું જોતું હોય એટલું મળે, અથવા તો એનાથી વધારે મળે, અથવા તો જ્યારે જોતું હોય એનાથી જલ્દી મળે, અથવા તો એ જ ટાઈમે મળે. પણ હર વખતે તો આવું થતું નથી. મોસ્ટલી આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે જે ફળની અપેક્ષા ખાતર જે કર્મ કરીએ છીએ એનાથી કંઈક આપણને વિપરીત અથવા ઊંધું જ ફળ મળે છે. કાં તો જે પ્રમાણે ધાર્યું હોય આખું એનાથી ઉલટું થાય, કાં તો જ્યારે ધાર્યું હોય એના કરતા એ ટાઈમે તો મળે જ નહીં, અને પછી એવે ટાઈમે મળે જ્યારે આપણને કઈ સમજાય નહીં ત્યારે કે ભાઈ હવે આ ફળ મેળવીને શું ફાયદો. અને જે પ્રમાણે ઘણીવાર આપણે જેટલા માત્રામાં ધાર્યું હોય એ માત્રા કરતા આપણને ઘણું ઓછું મળે. આપણે એક નાનકડો એક્ઝામ્પલ લઈએ. એક છોકરો બહુ હોશિયાર વિદ્યાર્થી છે, એણે બધી મહેનત કરી, પૂરેપૂરી એકદમ મહેનત કરી, અને એક્ઝામમાં પેપરમાં પણ એકદમ સરસ રીતે લખીને આવ્યો. પછી જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે શું છે કે ભાઈ એને માની લ્યો 80% મળ્યા. હવે શું વિચારે છે કે મેં તો જેટલી મહેનત કરી હતી મને તો કમસે કમ 95% મળવા જ જોઈએ, 80% મળ્યા એ મારા લાયક નથી, ઓછા છે. એટલે કે એ જે ફળને મળે છે એને પણ એ સ્વીકારતો નથી. એક રીતે કહી શકીએ કે આપણી કર્મફળનો તિરસ્કાર કરે છે. તો આ તો એક આપણે સ્ટુડન્ટની અથવા વિદ્યાર્થીની આપણે એ પ્રમાણે દાખલો લીધો, પણ આવી રીતે આપણી લાઈફમાં પણ આપણે જોઈએ તો ઘણીવાર આપણી સાથે આવા કિસ્સા થતા હોય છે. આપણે ધાર્યું હોય કાંઈ, થાય બીજું. એટલે કે ફળ આપણે જે પ્રમાણે અપેક્ષિત કર્યું હોય એના પ્રમાણે મળે નહીં, આપણને ઓછું મળે, મોડું મળે, અથવા તો આખું ઉલટું મળે, વિપરીત મળે. માની લો ઘણીવાર એવું બી થાય કે છોકરો ધારતો હોય કે મને હું તો ફર્સ્ટ ડિવિઝનમાં પાસ થાય, 60-70% તો આરામથી આવી જશે, અને કદાચ એ જ પેપરમાં એક પેપરમાં ફેલ બી થાય. એવું બી થઈ શકે ક્યારે. પછી ક્યારેક એને અહેસાસ થાય કે ઓહ આ તો મેં આખી ચીજ ત્યારે ખોટી જ કરી હતી. એટલે કે આના પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કે જે ફળ મળે છે એને સ્વીકારે છે, ભગવાનની મરજી પ્રમાણે સ્વીકારીને પોતે એને અપનાવે છે, એને પોતે સ્વાગત કરે છે એનું, અને ન કર્મફળની ઈચ્છા રાખે છે. એટલે કે જો કર્મફળની ઈચ્છા જ ન રાખે તો સૌથી વધારે ઉત્તમ છે, એનાથી ઉત્તમ તો કોઈ નથી. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે ડેફિનેટલી કોઈ કર્મ આપણે આરંભીએ અને જો કર્મફળની ઈચ્છા ન રાખીએ અને એના પછી પણ આપણને કંઈક ને કંઈક જે ફળ મળે એને આપણે પ્રેમપૂર્વક સ્વીકારીએ તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. સંન્યાસીનો મતલબ એમ નથી કે આપણે જંગલમાં જઈને ભગવા વસ્ત્રો પહેરીને લાંબી દાઢી કરી અને ત્યાં આપણે તપસ્યા અને સાધના કરવા બેસી જવું. પણ સંન્યાસીનો મતલબ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે, આપણી લાઈફમાં આપણે કર્મ કરતા રહેવાનું છે, પણ કર્મ ફળનું આપણે આકાંક્ષા નથી રાખવાની, અને જે કાંઈ પણ આપણને મળે એ ભગવાનની ઈચ્છા સમજીને, ભગવાનની મરજી સમજીને આપણે સ્વીકારવાનું છે. આના સંદર્ભમાં એક આપણે હજી બીજો દાખલો લઈએ. માની લઈએ એક ગ્રોસરી શોપ છે. આપણે એ ગ્રોસરી શોપમાં શું છે, એક છોકરો અને એની માતા શોપિંગ કરવા જાય છે. તો જેમ આજકાલ બધું હોય છે ને, કાર્ટ લે અને પછી આખું જે જોતું હોય ને કેશ કાઉન્ટરમાં આવે, ત્યારે પછી કેશ કાઉન્ટરમાં આવીને પછી પોતે પૈસા ચૂકવે અને બધું ટ્રોલીમાંથી જે ભરેલું હોય બેગમાં ભરીને લઈ જાય. હવે દુકાનદારનો નિયમ શું હતો કે કેશ કાઉન્ટર પાસે છે ને એક આખી ચોકલેટની અથવા કેડબરીની બધી ડબ્બીઓ ભરેલી હતી. એમાં બધી ટાઈપની હતી, પીપર હતી, ટોફી હતી, ચોકલેટ હતી, કેન્ડી હતી, કેડબરી હતી, બધી ટાઈપની અલગ અલગ બધી હતી. હવે જે કોઈ પણ આવે ને એમાં પર્ટિક્યુલર નાના છોકરાઓ આવે તો એ બધાની ગિફ્ટ તરીકે એકદમ ઓફર કરતા. તો આવી રીતે નાનો છોકરો અને એની માતા જયારે બિલ પેમેન્ટ કરવા આવે છે ત્યારે દુકાનદાર છોકરાને કહે છે, બેટા તારે આમાંથી જે પેપર ચોકલેટ જોતી હોય તો લઈ લે. છોકરો પહેલી વાર ખાલી ના પાડે છે, ના નથી જોતી. પછી બીજી વાર હજી શોપમાં દુકાનદાર શું કહે છે, એની માતાને કહે છે, પૂછી જો તમારે છોકરાને કંઈ જોતું હોય તો. ત્યારે પણ છે ને છોકરો એની ખાલી માતાની સામે જોવે છે પણ ના નથી પાડતો. એટલે દુકાનદાર સમજી જાય છે કે ભાઈ છોકરાની ઈચ્છા તો છે,
પણ જેમ આપણે શું ઘણીવાર આપણા માતા એને એવા સંસ્કાર આપ્યા અને સરસ મજાના કે ભાઈ કોઈ કાંઈ પણ આપણે સામેથી કહે તો તરત લેવાનું નહીં, પેલા ના પાડવાની, એવી રીતે. તો છોકરાને માની લો એની માતા એવી રીતે સમજાયું હોય સરસ રીતે કે ભાઈ પેલા ના પાડવાની, લેવાનું નહીં, એવી રીતે કોઈ સામેથી આપે ત્યારે જે પ્રમાણે લેવાનું. તો દુકાનદારી પ્રમાણે સમજી ગયો. હવે દુકાનદાર શું છે, આખો પોતાનો ખોબો ભરીને એ નાનકડા બાળકના હાથમાં આપે છે. હવે નાનકડા બાળકના હાથ એટલા નાના હતા કે એ જે આપે છે દુકાનદાર એ પોતે એના હાથમાં સમાવી નહોતો શકતો. એટલે એની મમ્મીને કહે છે કે મમ્મી મને હેલ્પ કર. એટલે પછી એની મમ્મી એના વતી લે છે અને પોતે પછી બેગમાં રાખે છે. તો આવી જ હાલત છે ને આપણી છે. આપણે કોઈ પણ કર્મફળની ઈચ્છા કરીને આપણે કર્મ આરંભીએ છીએ અને કંઈક એક ફળ માટે આપણે ઈચ્છા કરીએ છીએ, પણ શું છે એ ફળ આપણને ઘણીવાર આપણી ઈચ્છા પ્રમાણે મળતું નથી, એટલે આપણે ફળને તિરસ્કાર કરીએ છીએ. પણ ભગવાનને ખબર છે કે ભાઈ આપણા માટે શું ચીજ સારી છે, કેટલી સારી છે, ક્યારે સારી છે અને કેટલા માત્રામાં સારી છે. તો એ પ્રમાણે જેમ દુકાનદાર એના ખોબેથી ભરીને આપે છે ને બાળકને, એ બાળક પોતે લે તો એને કેટલી મળે ટ્રોફી, કેડબરી પેપર 1, 2, 4, 5 ઉપાડી શકત, આખું તે ઉપાડી ન શકત બધું. પણ જયારે દુકાનદાર 2 હાથેથી આપે છે એને કેટલી બધી પેપર, ચોકલેટ, કેડબરી મળી. તો એવી જ રીતે આપણે પણ એવી ભાવનાથી જો જે ભગવાન આપણને આપે છે આપણે સ્વીકારતા રહીએ અને આપણે એને તિરસ્કાર ન કરીએ તો એ પ્રમાણે આપણી સારી ભાવના કહેવાય. અને ડેફિનેટલી જેમ બાળકે પેપર ટોફી સામેથી નહોતી માંગી, એટલે આપણે પણ જો સામેથી ભગવાન પાસે કાંઈ ન માંગીએ, એટલે કે કર્મફળની ઈચ્છા ન રાખીએ, તો એ આપણું સરસ મજાનું કહેવાય. તો જે ભગવાન તો આપણને આપવાના બેઠા જ છે, આપણા ઉપર કૃપા વરસાવવાના જ છે, આપણને મળવાનું જ છે બધું. તો આવી રીતે જો આપણે કરીએ આપણે તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ એને સંન્યાસી જાણવો જોઈએ એ રીતે વર્ણવે છે. એટલે કે સંન્યાસ કરવા માટે આપણે જંગલમાં જવાની જરૂર નથી, પણ આ સંસારમાં રહીને પણ આપણે સંસારી સાધુનું જીવન જીવવાનું છે. અને એવી રીતે આપણે જો આપણા કર્મ કરીએ તો બહુ સહજ થઈ જાય છે. હવે આના ફળ સ્વરૂપે શું થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને, એટલે દ્વંદ્વ એટલે ડ્યુઆલિટી, કેમ થશે, કેવી રીતે થશે, મને મળશે નહીં મળે, એક્ઝામનું રિઝલ્ટ શું આવશે, કેવી રીતે બધી ચિંતા કરશે, ક્યાં ઇન્ટરવ્યુ થશે, આવું બધું કોઈ જાતની કઈ ચિંતા ન કરે. ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે જોઈ શકીએ છીએ આપણે કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેટલું સરસ પરિણામ બતાવે છે કે જો આવી રીતે આપણે આપણી જીવન જીવવાની શૈલી રાખીએ તો આપણને કેટલું બધું સરસ મજાનું પરિણામ મળે. આપણા જીવનનું ધ્યેય ઈ જ છે અલ્ટિમેટલી, આ ભવસાગરને પાર કરવો અને જીવન મુક્ત થવું આપણે. તો એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા વર્ણવે છે. હજી આગળ સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા શ્લોકમાં કહે છે, ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. એટલે કે અર્જુનનો જે પ્રશ્ન હતો ને કે ભાઈ કર્મનો પરિત્યાગ કરવો કે કર્મફળ કૃષ્ણભાઈ ભાવનાયુક્ત આપણે કર્મ કરવું, તો એના સંદર્ભમાં હજી ઓર ભગવાન ક્લેરિફાય કરે છે કે જો ખાલી બધા કર્મોનો પરિત્યાગ કરીને બેસી જાય તો પણ એને સુખી થઈ શકતો નથી, કારણ કે એના મનમાં તો કંઈક ને કંઈક વિચાર ચાલતા જ હોય છે. એટલે કે સાથે સાથે એને ભગવતની ભક્તિમાં બી ભગવાનની ભક્તિમાં બી જોડાવવું પડે. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે આવી રીતે પોતે નિષ્કામ ભાવે કર્મ કરતો હોય અને સાથે સાથે ભગવાનની ભક્તિ કરતો હોય તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તરત જ પરમેશ્વરને પ્રાપ્ત કરે છે. એટલે કે પેલા આપણને આગલા શ્લોકમાં આપણને સમજાવી દીધું કે મુક્ત થઈ જાય છે, ભવસાગરને પાર કરી જાય છે સહજ રીતે. અને આ શ્લોકમાં હજી આપણને સરસ રીતે સમજાવે છે કે ભાઈ આપણે પરમેશ્વરની પ્રાપ્તિ કરી શકીએ છીએ જો આવી રીતે આપણે નિષ્કામ કર્મની સાથે સાથે ભગવત ભક્તિ એટલે કે ભગવાનની ભક્તિ બી જોડી દઈએ. એટલે કે જેમ આપણે કહીએ ને સોનામાં સુગંધ મેળી, એના જેવું થાય આપણે કે એક સરસ મજાનું આપણને કોઈ સોનાનું ગિફ્ટ નહીં આપે અને એકદમ સરસ મજાની સ્મેલ ને બધું બી આવતું હોય, કેટલી સરસ આપણને ગિફ્ટ લાગે. તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તરત પરમેશ્વરને પ્રાપ્ત કરી શકે છે. હવે આપણે જોઈએ થોડીક એક ક્વિઝ લઈ લઈએ જે પ્રમાણે આ બધું ચીજ સમજાય એ પ્રમાણે. અહીંયા 2-3 પ્રશ્ન છે આપણી સમક્ષ, એની સંદર્ભમાં આપણે સ્ટોરી બી લઈશું. તો આ બધાને હું વિનંતી કરું છું કે બધા પાર્ટિસિપેટ કરો, ખાલી સાંભળો નહીં, આપણે બધા પાર્ટિસિપેટ કરો, બધા ઇન્વોલ્વ થાવ થોડાક આમાં. કે સકામ કર્મ અને કર્મયોગ એ બે વચ્ચે તફાવત શું છે? આપ પોતે હેન્ડ રેઝ કરીને અનમ્યુટ થઈને બી બોલી શકો છો. મારે પણ ઓલા દુકાનદારની જેમ કંઈક પેપર ટોફી રાખવી પડશે, વર્ચ્યુઅલ ટોફી પેપર કોફી, જેથી કરીને બધાને મોટિવેશન મળે. હરે કૃષ્ણ.
સકામ કર્મ અને કર્મયોગ વચ્ચે તફાવત શું છે? ચેટ બોક્સમાં ટાઈપ બી કરી શકો છો જો આપને બોલવાનું ઓછું ફાવે તો. પ્રભુજી સકામ કર્મ એટલે આપણે સારા કર્મ કરવા જોઈએ અને કર્મયોગ એટલે like કયા કયા કર્મ કરવા જોઈએ એ ડિફાઇન કરે છે. ઓકે, શું માતાજી આપનું નામ? દીપિકા પ્રભુજી. દીપિકા માતાજી, ધન્યવાદ દીપિકા માતાજી જવાબ બદલ. બીજો કોઈ જવાબ આપણી પાસે? હરે કૃષ્ણ પ્રભુજી. આત્મશુદ્ધિ માટે જે કર્મ કરવાનું હોય એ કર્મ બધી ઇન્દ્રિયો, મન વગેરેને પૂરેપૂરો ઉપયોગ કરીને કર્મ કરવાનું હોય છે. અને બીજું જે છે એ નોર્મલ કાર્યો કરવા માટેનું કર્મ કરવાનું હોય. હરે કૃષ્ણ. આત્મશુદ્ધિ માટે સતત કર્મ કરતા રહેવું. ઓકે, હરે ધન્યવાદ. સકામ કર્મ સ્વધર્મ. સ્વકામ કર્મ એટલે સ્વધર્મ, બરોબર. બીજું બોલો. હરે કર્મયોગ કૃષ્ણ. એટલે કર્મયોગ એટલે આપણી કર્મ કરવાની પ્રવૃત્તિ કે કઈ રીતે આપણે આ કર્મ કરવા જોઈએ. હરે ઓકે, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ લક્ષ્મીદાસ પ્રભુજી, ધન્યવાદ ચિંતન પ્રભુજી. જી હરે લક્ષ્મીદાસ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સકાર કર્મ એટલે જે આપણે ફળની આશા સાથે કામ કરતા હોય, કર્મ કરતા હોય એને સકામ કર્મ કહે છે. જ્યારે કૃષ્ણ પ્રત્યે જે કર્મ કરવાનું હોય છે ને એ કર્મયોગ સાથે જોઈન્ટ થયેલું હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુજી. એક્ઝેક્ટલી આપનો જવાબ એકદમ પરફેક્ટ અને ટુ ધ પોઈન્ટ છે. આપણે કોણ લક્ષ્મીદાસ પ્રભુજી બોલો છો? નહીં પ્રભુજી, તો શું અમરસિંહ. નામ આપનું? અચ્છા, અમરસિંહ પ્રભુજી. ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ અમરસિંહ પ્રભુજી. આપે એકદમ બરોબર જવાબ આપ્યો છે. સકામ એટલે કે ભાઈ કર્મફળની ઈચ્છાની સાથે આપણે કોઈ કર્મ કરીએ એટલે સકામ. નો ડાઉટ એ સારું કર્મ જ હોય. આપણે એ જ રીતે આપણે એઝ્યુમ કરીએ છીએ. આપણે વિકર્મનો આપણે ત્યારે પ્રશ્ન જ નથી ઉઠાવતા. તો સકામ એટલે કે ભાઈ કર્મફળની ઈચ્છાની સાથે આપણે કોઈ કર્મ કરીએ. આજે જેમ કે અહીંયા એક એક્ઝામ્પલ આપ્યો છે, ઓફિસમાં બધા માણસો કામ કરે છે, તો એ લોકોની શું હોય છે કે ભાઈ મને આટલો પગાર મળવો જોઈએ, મારી આટલું પ્રમોશન થવું જોઈએ, મારી આટલું બધું આવી રીતે પ્રગતિ ને બધું થવું જોઈએ. એટલે કંઈક ને કંઈક ફળ મેળવવાની ઈચ્છાથી ઓફિસમાં એમાં પ્રમાણે કામ કરતા હોય છે. અને બીજું શું, કર્મયોગ જે પ્રમાણે આપે કીધું કે ભાઈ કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને આપણે કર્મ કરીએ. હવે એ જ માણસ જો માની લ્યો આ બધા આટલા બધા માણસો બેઠા છે, માની લો આ બધા માણસો જે છે એ સકામ કર્મ કરે છે કે ભાઈ અમને સેલેરીથી અમારી મતલબ છે. પણ આ એક માણસ બેઠો છે, એ શું વિચારે છે કે ભાઈ માની લો એ પોતે કોઈ સોફ્ટવેર એન્જિનિયર કે કંઈક છે અને કોઈ પ્રોગ્રામ ને બધું બનાવે છે. તો એ માણસ શું વિચારશે કે હા, હું જે કર્મ કરું છું એ માણસથી એ કામ પ્રોગ્રામ ને બધું બનાવશે, જેથી કરીને આને ફાયદો થશે અને એની પ્રમાણે આ રીતે આગળ બધાને પ્રમાણે ફાયદો થશે. એટલે એને કે ભગવાન કૃષ્ણને સાથે જોડીને વિચારે છે કે ભાઈ ખાલી પોતાના સ્વાર્થ માટે કામ નથી કરતો, પોતે જે કામ કરે છે એ બધાને કેવી રીતે હેલ્પફુલ અને બેનિફિટ થશે અને એમાં થોડું આગળનું વિચારે છે, સમાજનું વિચારે છે, લોકોનું વિચારે છે, ભગવાનનું વિચારે છે. એટલે કે જે કર્મ આપણને ભગવાનની સાથે જોડી શકતું હોય એ આપણો કર્મયોગ કહેવાય. અને જે કર્મ ખાલી આપણે ફળ માટે ઈચ્છા માટે કરતા હોઈએ એ આપણા સકામ કર્મ કહેવાય. આ બે વચ્ચેનો તફાવત છે. હવે આ બેમાંથી સારું કયું, કર્મ સંન્યાસ સારો કે કર્મયોગ સારો? આમાં ખાલી આપણે ચોઈસ કરવાની છે, બટન દબાવવાનું છે, એ ઓર બી, બસ. કર્મયોગ સારો પ્રભુજી. કર્મયોગ સારો, ધન્યવાદ. કહેવાય ને, કારણ કે કૃષ્ણ ભગવાને વરેલું કર્મ છે. ધન્યવાદ અમરીશ પ્રભુજી. બધા એગ્રી થાવ છો અમરીશ પ્રભુજી સાથે? કર્મયોગ સારો, કર્મયોગ સારો. કર્મયોગ સારો, બરાબર. ઓકે, સરસ. તો હવે જે પ્રમાણે અહીંયા બી ફોટા આપેલા છે, હવે આ માણસ શું વિચારે છે કે ચાલો હું જંગલમાં જઈને આપણે ભગવાનની સાધના અને તપસ્યા કરું. એ પ્રમાણે એને ભગવા વસ્ત્રો ધારણ કરી લીધા, પોતે બધું ભૌતિક દુનિયા ત્યાગ કરી દીધી અને ત્યાં જઈને પોતે તપસ્યાની કરવા લાગ્યો. આપણને ખબર નથી હજી એના મનમાં બધા વિચારો શું ચાલે છે. એપરન્ટલી આપણને બહારથી જે દેખાય છે આપણને લાગે છે કે એણે કર્મનો ત્યાગ કરી દીધો છે અને સંન્યાસ લઈ લીધો છે. હજી મનમાં શું ચાલે છે આપણે જાણતા નથી. એની બદલે માની લો આ જે છે આપણ તો મોરલેસ એના જેવો જ છે ને, એવા જ વસ્ત્રો ધારણ કરેલા છે,
પણ કેવું સરસ કામ કરે છે ભાઈ કર્મયોગ. આજે બધાને જઈને ભગવદ્ ગીતા બાટે છે અથવા તો કૃષ્ણભાઈ ભાવનાયુક્ત જેવી બધા પુસ્તકો છે એ બધા પુસ્તકો બધાને બાટે છે, એટલે કે એનો પ્રચાર અને પ્રસાર કરે છે. એ તો પણ જંગલમાં જઈને બેસી શકતો હતો, પણ એ પોતાનું કર્મ કરે છે. અહીંયા માની લો ભૌતિક દુનિયાથી અને બધી ચીજોથી અત્યારે નિવૃત્તિ લઈ લીધી, પણ એ ખાલી જંગલમાં જઈને બેઠો તો નથી. કર્મ કરવાનું એને જરાય છોડ્યું નથી. અને એ કર્મ કેવી રીતે? તો કે ભાઈ કર્મ યોગ એને જોડી દીધો. કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને આવી રીતે એનો પ્રચાર અને પ્રસારમાં લાગી ગયા. બધાને બુકો આપે છે, બધાને સંભળાવે છે, બધાને સમજાવે છે એવી રીતે. તો આ થઈ ગયો કર્મયોગ. પણ એટલે આ કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સૌથી વધારે સારો છે અને શ્રેષ્ઠ છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3, 4, 5, 6 શ્લોકમાં ક્લિયર કરે છે કે ભાઈ કર્મ શ્રેષ્ઠ, આ કર્મયોગ સૌથી વધારે શ્રેષ્ઠ છે. હવે આ ત્રીજો પ્રશ્ન, શું માનવ સેવા અને માધવ સેવા સમાન છે? ના, નથી. બરોબર. ખાલી આમાં હા ના નો જવાબ જોઈએ. બરોબર. બધા મહેશ પ્રભુજી સાથે એગ્રી થાવ છો? હરે કૃષ્ણ. સંપૂર્ણ નથી. સંપૂર્ણ નથી અને સમાન બી નથી. બંને છે. બંને વાત આપની સાચી છે. બરોબર છે એકદમ. તો આના સંદર્ભમાં છે ને આપણે જે પ્રમાણે અહીંયા ફોટા આપેલા છે એ પ્રમાણે દિગ રાજાની આપણે સ્ટોરી લઈએ. આપણે એક દિગ રાજા કરીને હતા અને બહુ દયાળુ અને બહુ સારા રાજા હતા. પ્રજાજનોને બહુ સારી રીતે રાખતા. હવે એમનો ઉદ્દેશ શું હતો કે ભાઈ બને એટલા પુણ્ય કમાવા, અને પુણ્ય કમાઈને શું તો કે ભાઈ સ્વર્ગની પ્રાપ્તિ કરવી. તો આવી રીતે એ પોતે બધાને ગાયોનું દાન આપતા, કારણ કે એમની પાસે 100, 200, 500, 1000ની સંખ્યામાં ગાયો નહીં પણ લાખોની સંખ્યામાં ગાયો હતી. અને એ પ્રમાણે બધાને ગાયો આપતા અને બ્રાહ્મણોને પણ એ લોકો ગાયોનું દાન આપતા. અને એ ટાઈમમાં ગાયોનું દાન જે છે એ શ્રેષ્ઠ દાન કહેવાતું, અને આજની તારીખમાં બી ગૌદાન અને કન્યાદાન શ્રેષ્ઠ દાન કહેવાય છે. તો થાય છે શું કે એક બ્રાહ્મણ એમની પાસે આવે છે અને મૃગ રાજા તો રાહ જોઈને જ બેઠા હોય કે કોણ મારી પાસે આવે કે જેથી કરીને ગૌદાન આપવું અને પુણ્ય કમાવ, કે જેથી કરીને મારા પુણ્ય બહુ એકત્રિત થાય. એટલે કે એ એક બ્રાહ્મણને ગૌદાન આપે છે. હવે બનવા જોગ થાય છે શું કે ભાઈ ઈ ગાય ઈ બ્રાહ્મણથી વિખૂટી પડી જાય છે, છૂટી પડી જાય છે અને પાછી ઈ મૃગ રાજાની ગૌશાળામાં આવી જાય છે. મૃગ રાજાને આ વાતની ખબર નથી. અને એક વાર બીજે દિવસે બીજો બ્રાહ્મણ આવે છે અને જોગાનું જોગ શું થાય છે કે ઈ જે ગાય પાછી આવેલી હતી ઈ જ મૃગ રાજા ફરીથી બીજા બ્રાહ્મણને દાનમાં આપે છે. ઈ જયારે દાનમાં આપે છે ત્યારે પેલો બ્રાહ્મણ આવી બેસે છે અને ઈ કે છે કે ભાઈ આ તો મારી ગાય છે, આ ગાય મને ઓલરેડી મૃગ રાજે દાનમાં આપેલી છે. કારણ કે ડેફિનેટલી કંઈક ને કંઈક આઈડેન્ટિફિકેશન માર્ક ને બધું મૂકી દે, પેઇન્ટિંગ કરી દે કે કોઈ લાવલ કપડું બિછાવી દે કે કેવું કોઈ દોરડું બાંધી દે કે જેથી કરીને પોતે આઈડેન્ટિફાય કરી શકે. એટલે એ પ્રમાણે કે છે કે ભાઈ આ તો મારી ગાય છે. મૃગ રાજાને આ બધી વાતની કોઈ ખબર નથી. હવે બંને બ્રાહ્મણો ત્યાં ઝઘડો કરવા બેસે છે કે ભાઈ આ મારી છે, કારણ કે બીજો બ્રાહ્મણ કે છે કે મને હમણાં જ આ દાનમાં આપી છે તો મારી જ હોઈ શકે, તારી કેવી રીતે હોઈ શકે, અને મને તો ગૌશાળામાંથી આપી છે રાજા. અને પેલો બ્રાહ્મણ કે છે કે ના તો મારી છે. એટલે કે બંને ઝઘડા કરે છે. મૃગ રાજા આવીને બંને બ્રાહ્મણને હાથ જોડીને વિનંતી કરે છે કે ભાઈ તમે લોકો ઝઘડો શું કામ કરો છો? હું તમને બંનેને બીજી ગાયો આપી દઉં છું, ને એકની બદલે વધારે ગાયો આપું છું, પણ તમે આવો ઝઘડો ન કરો. પણ ત્યારે તો શું પછી ઈગો પ્રોબ્લેમ આવે છે. બંને બ્રાહ્મણને પોતાનો અહંકાર નડે છે અને આવી રીતે આર્ગ્યુમેન્ટમાં અને ગુસ્સામાં ત્યારે એક બ્રાહ્મણ જે છે મૃગ રાજાને શાપ આપી દે છે. અને એ ટાઈમમાં શું છે, દીધેલું દાન પાછું ન લેવાય. અને એમાં જો બ્રાહ્મણને દીધેલું દાન આપણે પાછું લઈએ તો એ બહુ મોટો અપરાધ ગણાતો, બહુ મોટો ગુનો ગણાતો આપણે. કારણ કે આવી રીતે પેલો બ્રાહ્મણ સમજે છે કે ભાઈ આવી રીતે દાનમાં આપીને ગાયો પાછી આવે છે અને પછી બીજાને આપે છે ને એવું બધું કર્તવ્ય કરે છે, એટલે પ્રમાણે એને શાપ આપે છે. હવે મૃગ રાજાએ ડેફિનેટલી બહુ પુણ્ય કર્મ કર્યા હતા. એટલે કે એ વખતે એને એક પ્રશ્ન પૂછવામાં આવે છે કે ભાઈ તમારે પેલા આપના પુણ્ય કર્મો ભોગવવા છે સ્વર્ગમાં જઈને, કે પછી આપના જે પાપ કર્મ જે થઈ ગયા છે પણ જાણતા અજાણતા. જેમ ગઈકાલે આપણે જાણ્યું ને કે કર્મની આટી ઘોટી બહુ સમજવી બહુ કઠિન છે. તો એવી રીતે મૃગ રાજાને ઓપ્શન મળે છે, એટલે કે છે ઠીક છે હું પેલા મારા પાપ કર્મ ભોગવી લઉં પછી હું આપણે પુણ્ય કર્મ ભોગવીશ. તો એવી રીતે પોતે એને ઢેઢ ગણીનો બીજું શરીર મળે છે, પણ એમના પુણ્ય કર્મના હિસાબે એમને બધું યાદ હોય છે. એટલે કે આવી રીતે પછી જયારે કૃષ્ણ અવતાર આવે છે, કૃષ્ણ પ્રગટે છે ત્યારે ઈ જયારે એમના ગોવાળ મિત્રો સાથે પ્રમાણે બગીચામાં કે એમાં ફરવા જાય છે ત્યારે કુવામાં આવી રીતે એક આપની ઢેઢ ગરુડીને જોવે છે અને કૃષ્ણ ભગવાન એને અડીને પછી આપણે એને મુક્તિ આપે છે. ત્યારે મૃગ રાજા પછી કે છે કે ભાઈ મારી બહુ મોટી ભૂલ થઈ કે મેં આપની ભક્તિ ન કરી. કારણ કે એ શું છે, આવી રીતે
માનવ સેવામાં જ માનતા કે ભાઈ જેટલી સેવા કરીશ, બધાનું સારું કરીશ, કલ્યાણ કરીશ, એટલા મારા પુણ્ય એકત્રિત થશે અને એવી રીતે હું પછી ઉચ્ચતર લોકમાં જઈશ, સ્વરલોકમાં ને એમાં જઈશ. પણ ઘણી વાર શું છે, જાણતા અજાણતા આપણી સાથે આવી રીતે પાપ બી થઈ જાય છે. મૃગરાજાને કઈ ખબર નહોતી, એ તો બિચારા સરસ મજાનું દાન જ કરતા હતા, પણ કેવી રીતે એમનાથી પણ આવી રીતે જાણતા અજાણતા પાપ થઈ ગયું ને, અને એને શાપ બી મળ્યો અને એ પ્રમાણે એમને આવું શરીર બી ભોગવવું પડ્યું. તો ડેફિનેટલી આપણે બી જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, માની લો આ બધા જ કર્મચારીનો ફરીથી આપણે એ દાખલો લઈએ, બધા લોકો કંઈક ને કંઈક સકામ કર્મ કરે છે, એ લોકો ભગવાનની ભક્તિ કઈ નથી કરતા. આપણે હવે ડેફિનેટલી આ બધું કર્મ કરતા હોય, જાણતા અજાણતા ક્યારેક ખોટું કામ થઈ જ જતું હોય. કાં કોઈક આપણને કરાવે, ક્યાં ક્યારેક આપણે પ્રેરાઈ જઈએ, કાં ઘણીવાર આપણા પોતાનાથી અજાણતા બી એવું થઈ જાય, જે પ્રમાણે મૃગરાજાથી થઈ ગયું. પણ જો આવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં સાથે જોડી દઈએ તો આપણા જે બધા કર્મ છે ને આપણા નિષ્કામ કર્મમાં ગણાય. જેમ આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યું, એ કર્મથી બદ્ધ થતો નથી, એટલે કે એ કર્મથી આપણે બંધાતા નથી. એટલે કે માનવ સેવા એ જે પ્રમાણે મહેશ પ્રભુજીએ કીધું પર્યાપ્ત નથી, પૂર્ણ નથી. આપણે એની સાથે આપણે સાથે ભગવાનની ભક્તિ જોડવી બહુ જ જરૂરી છે. જેમ આગલા શ્લોકમાં ભગવાને કીધું કે ભક્તિમાં જોડાયા વગર એને આ પરિણામ મળતું નથી. એટલે કે ભગવાનની ભક્તિ કરવી સાથે જરૂરી છે. એટલે કે માનવ સેવા અને માધવ સેવા સમાન છે નહીં, અને માનવ સેવા પૂર્ણ છે નહીં. અને જ્યારે માધવ સેવા આપણે કરતા હોઈએ ત્યારે એ પૂર્ણતા તરફ આપણને પ્રાપ્ત કરે છે. તો હવે એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, પોતાનું નિયત કર્મ જે કરવાનું છે કરે છે, અને સાથે ભગવાનની ભક્તિ ભાવ પણ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે. વિશુદ્ધ આત્મા એટલે કે શું? રાગ, દ્વેષ, ક્રોધ એ બધાનો ત્યાગ, અહંકારનો ત્યાગ, કોઈ જાતનો અહંકાર નહીં, બધી આત્માને સમત્વ દ્રષ્ટિથી જોવું, એ બધી વિશુદ્ધ આત્માના લક્ષણ છે. અને જે તો પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે. ડેફિનેટલી પોતાના મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવાનો મતલબ શું કે ભાઈ મોહ માયાથી બહુ આકૃષ્ટ નહીં થવાનું, થોડું અલિપ્ત રહેવાનું, આપણે એને સંકોચમાં રાખવાનું, એના પોતાના અંકુશમાં રાખવાનું. તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. શેનાથી લિપ્ત થતો નથી? તો કે ભાઈ આવા જાણતા અજાણતા પાપ કર્મથી લિપ્ત થતો નથી. એ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને આગલા શ્લોકમાં ક્લિયર કરે છે. એટલે કે 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે. એટલે કે બે કન્ડિશન આવી ગઈ એમાં. ડેફિનેટલી જે કાંઈ પણ ફળ મળે ભગવાનને અર્પિત કરવાનું. તિરસ્કાર ભાવ તો જરાય નહીં રાખવાનો, પણ ઉલટાનું સ્વીકારીને પણ ભગવાનની કૃપા માનીને આપણે એને અર્પિત કરવાનું. અને બીજું શું? તો કે ભાઈ આસક્તિ રહિત. આસક્તિ શેમાં? તો કે ભાઈ આપણા કર્મફળમાં આપણને આસક્તિ ન હોવી જોઈએ, અને એવી રીતે પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરતું હોય. તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે, તેમ પાપ કર્મથી અલિપ્ત રહે છે. એટલે કે જાણતા અજાણતા બી કોઈ પણ પાપ કર્મ થઈ જાય ને, એનાથી પણ આપણે બંધાતા નથી, એનાથી પણ આપણે અળગા રહીએ છીએ. તો એ કમ્પેરિઝન આપવા માટે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કમળ પુષ્પની આપણને કમ્પેરિઝન આપે છે. આપણે જાણીએ છીએ ભાઈ કમળ આપણને કાદવમાં ઉગે અને પાણીમાં હોય. આપણે તો માની લો એમાંથી જયારે આપણે કમળનું ફૂલ આપણે ઉપાડીએ તો આપણી પાસે જરાય કાદવ કે એવું કઈ આવતું નથી. કેવું સરસ મજાનું દાંડી સહિત આપણા હાથમાં કમળનું ફૂલ આવે છે. જરાય એમાં કાદવ આપણે અટકેલો હોય છે, ચોટેલો હોય છે? તો કે જરાય નહીં. અને સાથે કમળની પાંખડી ઉપર બી માની લો થોડા ઘણા પાણીના ટીપા પડેલા હોય તો એટલું સિલ્કી હોય છે કે પાણી એના ઉપરથી આસ્તેથી સરકી બી જાય છે, એ પણ આપણને ખબર પડતી નથી. તો એવી જ રીતે આપણે કહેવાનો મતલબ શું છે આમાં, કે ભાઈ આવી રીતે જાણતા અજાણતા કોઈ પાપ કર્મ આપણાથી થઈ બી જાય, કે ભાઈ આપણે ખોટું કામ કરી બી લીધું હોય, એટલે જેમ પાણીના છિટકા રૂપે આપણને અડી બી ગયું હોય, તો પણ એ આપણા ઉપરથી એવી રીતે વયું જાય કે જેનાથી આપણે એનાથી અલિપ્ત રહી શકીએ. અને ડેફિનેટલી કાદવ તો આપણને લાગતો જ નથી, એટલે કે એવું મોટું પાપ કર્મમાં આપણે પ્રવૃત્ત પછી થતા નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવે છે. જો આવી રીતે આપણે નિષ્કામ ભાવથી આપણે કર્મ કરીએ તો બધા પાપ કર્મોથી આપણે અલિપ્ત રહી શકીએ છીએ. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં કહે છે, યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. હવે તમે પૂછશો કે ભાઈ આવી રીતે જો કર્મ કરવાનું હોય, કર્મફળની આશા ન રાખવાની હોય, જે ફળ મળે સ્વીકારી લેવાનું હોય, એનો તિરસ્કાર ન કરવાનો હોય આપણે, તો પછી માણસો કર્મ કરે છે શું કામે? તો આના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સરસ મજાનું કારણ બતાવે છે એનું.
કે ભાઈ આવા કર્મ કરવાનું પાછળનું કારણ શું છે. કે ભાઈ પેલા તો એ લોકોને કહે છે કે યોગીજનો, એટલે કે જે લોકો આવી ભાવનાથી કર્મ કરતા હોય છે અને ભગવાન વિશેષણ વાપરીને કહે છે યોગીજનો. અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિય એટલે કે બધું 100% આપીને કર્મ કરે છે. એવું નથી કે કર્મફળની આશા નથી રાખવાની, બધું સમર્પિત કરી દેવાનું છે એટલે કે ચાલો ને જેમ આવ્યું એ પ્રમાણે કર્મ કરી નાખો. ડેફિનેટલી નોટ. 100% પોતાનું એમાં આપીને આપણે કર્મ કરવાનું છે. 100 કોઈક માની લો કર્મમાં આપણે શારીરિક એફર્ટ આપવા પડતા હોય બહુ, તો 100% આપણું શારીરિક એફર્ટ આપવાનો છે. કોઈ વિદ્યાર્થી મન લગાડીને વાંચવાનું હોય તો એને મન લગાડીને વાંચવાનું છે. એવું નથી કે ભાઈ ચાલો ને પહેલા વાંચી નાખીએ ને ભગવાન ઉપર છોડી દઈશું, જેટલા માર્ક્સ આવવા હશે એટલા આવશે. એ રીતે ભાવથી એને કર્મફળ નથી કરવાનું. પોતાની મહેનત તો પૂરેપૂરી કરવાની છે, એટલે મનથી ધ્યાનથી એને વાંચવાનું છે. જેમાં એને બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય, માની લો કોઈ એન્જિનિયરે બધાને આપણે કોઈ પુલનું કામ બનતું હોય તેમાં જે પ્રમાણે બુદ્ધિ કેળવીને પોતાના નકશા નુકસાન બધું બનાવવાનું હોય એ બધું વાપરીને એને કર્મ કરવાનું છે. અને ઇન્દ્રિયો એટલે કે જે કાંઈ પણ ઇન્દ્રિયોની જરૂર હોય, કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિયો, એ બધી કર્મમાં લગાડવાની છે આપણે. એટલા માટે કે છે તન, મન, બુદ્ધિથી આપણે કામ કરવાનું છે, ઉપર છેલ્લું નથી કરવાનું. કેવળ આત્મશુદ્ધિ માટે, એટલે કે એ લોકોનો હવે મોટિવ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકો સુકામે કર્મ કરે છે. સુકામે એનું 100% કામમાં નીચોવીને આપે છે, તો કે ભાઈ આત્મશુદ્ધિ માટે. એટલે કે આત્મશુદ્ધિ શું છે કે આપણે છે ને કન્ટિન્યુઅસલી એક ટાઈપનું મોટિવેશન, જેમ કે આપણને કોઈ કામ માટે મોટિવેશન હોય તો તમે જોજો મોટિવેશન છે ને હંમેશા કોન્સ્ટન્ટ નથી રહેતું. ઘણી વાર આપણને સવારે એમ ઈચ્છા થાય આજે તો મોડા ઉઠશું ને ચાલશે, એક કામ કરને શ્લોકા પઠન, શ્લોકા અનુવાદ આપણે મિસ કરીએ, ક્લાસ શરૂ થશે ને ત્યારથી જોઈન કરશું. ઘણી વાર નથી થતું, આપણને આળસ નથી આવી જતી. હમણાં તો જો કે ગરમીનો ટાઈમ છે એટલે નીંદર ઉડી જ જતી હોય, પણ શિયાળામાં પર્ટિક્યુલર આવું થતું હોય કે નહીં? અમે સવારના બેચમાં તો આવી જ રીતે થાય આપણને. એટલે કે ઘણી વાર આપણને ઓફિસ જવામાં કંટાળો આવે ને, આજે રહેવા દે, આજે ઓફિસ નથી જવું. ક્યારેક બપોર પછી એમ થાય કે છોડ આજે આળસ આવે છે. ક્યારેક હમણાં જેમ કે વરસાદ જેવું વાતાવરણ થઈ જાય, ચાલો હવે મૂડ નથી, હવે ઘરે વયા જઈએ. એટલે કે મોટિવેશન છે ને કોન્સ્ટન્ટ નથી રહેતું આપણા માટે. તો એવી જ રીતે શું છે, આત્મશુદ્ધિના હેતુ માટે એ પણ આપણે કન્ટિન્યુઅસલી કામ કરવું પડે. આત્મશુદ્ધિ એટલે કે શું, બાકી જો આપણે એકવાર આપણે છોડી દઈએ ભગવાનની ભક્તિ કરવાનું, એ રીતે કર્મ કરવાનું, તો આ જે પ્રકૃતિ જે છે એ તો આપણા ઉપર એટેક કરવાની જ છે. આપણા ઉપર તરત ને તરત આપણું ઇમ્યુનિટી ઘટી જ જવાની છે. આજે કોઈક દિવસ આપણે કંઈક એવું ખરાબ કંઈ ખાઈ લીધું આપણને, કેવું તરત બીજે દિવસે આપણને તબિયત જરાક ઓલી થઈ જાય છે આપણે. તો એવી જ રીતે પણ કન્ટિન્યુઅસલી કર્મ કરતું રહેવું પડે છે, કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિ કરવી પડે છે, કન્ટિન્યુઅસલી આપણું 100% એમાં આપણે આપવું પડે છે. ત્યારે જેને આપણી આત્મશુદ્ધિ આપણે કોન્સ્ટન્ટ આપણે રાખી શકીએ છીએ. જે પ્રમાણે જો મોટિવેશન કોન્સ્ટન્ટ રાખવું હોય આપણે, એમાં આપણે શું છે, નહીં તો મોટિવેશન લિફ્ટની જેમ ઉપર નીચે કરે છે. ક્યારેક લિફ્ટ ઉપર જાય, લિફ્ટ નીચે આવી, તો મોટિવેશન ક્યારેક બહુ હોય, હા ક્યારેક બહુ એટલું ઉત્તેજિત થઈ ગયું હોઈએ, આગલે દિવસે જ આપણું પ્રમોશન થયું, બીજે દિવસે આપણે કેટલા એક્સાઇટેડ હોઈએ, આજે તો પહેલો દિવસ છે, નવી પોઝિશન છે, મારી નવી ચેમ્બર છે, નવી ઓફિસ છે, ચાલો જવું જ છે. અને ક્યારેક કેવા ડલ હોઈએ આપણે. એટલે કે આવી રીતે કન્ટિન્યુઅસલી મોટિવેશન અથવા આત્મશુદ્ધિને કન્ટિન્યુઅસલી આપણે કેળવવા માટે આ લોકો યોગીજનો આવી રીતે કર્મ કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો આવા જ એક આપણે યોગીજન આપણે શ્રીલા પ્રભુપાદજી છે, એમને નમન કરીને આપણે આગળ વધીએ કે જેમણે પોતાના જીવનના લગભગ 30 થી 40 વર્ષો કૃષ્ણભાઈ ભાવના યુક્ત પાછળ કાઢી નાખ્યા. ભારતમાં લગભગ 32 વર્ષ મહેનત કરી, પણ એટલી સફળતા ઓછી માત્રામાં મળી, તેમ છતાં એમણે પોતાના પ્રયાસ ન છોડ્યા. છેલ્લા પોતાના જીવનના 12 વર્ષોમાં એણે 14 વાર આખી દુનિયાનો પ્રવાસ કર્યો અને કેટલી બધી જગ્યાએ બધી કૃષ્ણભાઈ ભાવનામૃત બધું ફેલાયું. કેટલા બધા દેશ પરદેશોમાં બધી જગ્યાએ એમના મંદિરો ને બધા છે આપણે. તો એક આપણા માટે એકદમ ઓલો લાઈવ એક્ઝામ્પલ છે કે કન્ટિન્યુઅસલી કામ કરતા જ રહ્યા. જીવનના છેલ્લા શ્વાસ સુધી એમણે ભાગવતમને બધી લખેલી છે, જે પ્રમાણે એમના બધા ઓલા હિસ્ટ્રીમાં આપણે વાંચીએ છીએ એ પ્રમાણે. પછી 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બદ્ધ થઈ જાય છે. એટલે કે પેલા આપણને ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે બધું સમજાવ્યું એ સમરાઇઝ કરીને કહે છે કે ડેફિનેટલી જો આપણે નિષ્કામ ભાવે કર્મ કરીએ, કર્મફળની આશા ન રાખીએ અને કર્મફળ ભગવાનને અર્પિત કરી દઈએ, તો આપણને બહુ શાંતિ મળે છે, સુખ મળે છે, અને સાથે સાથે ભગવાનની ભક્તિમાં પણ આપણે પરોવાયેલા હોઈએ.
આપણને કોઈ જાતની ચિંતા નથી રહેતી, ભય નથી રહેતો, ટેન્શન નથી રહેતું. પરંતુ જે લોકો આવી રીતે નથી કરતા, ભગવાનની ભક્તિમાં હજી પ્રવૃત્ત નથી થયા અને ખાલી પોતાના જ સ્વાર્થ માટે કર્મ કરે છે, ફળ મેળવવાની આકાંક્ષાથી જ કર્મ કરે છે, એટલે કે શ્રમનો લોભી છે, તે બદ્ધ થઈ જાય છે. એટલે કે શું? પોતાના કર્મથી બંધાઈ જાય છે. સારા કર્મ કર્યા હોય તો સારા ફળ મળે છે, એ પણ પાછા એના પાછલા કર્મના જો હજી એવા કર્મ ન હોય તો એને સારા ફળ મળે, નહીં તો ઘણી વાર પણ નથી મળતા. અને એવી રીતે એમાં બંધાતો જ જાય છે, બંધાતો જ જાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં કહે છે કે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. પ્રકૃતિને વશમાં કરવાનો મતલબ શું? તો કે મનને વશમાં કરવું. એટલે કે આ બધા મોહ માયાના આકર્ષણથી થોડું પોતે અલિપ્ત રહેવું અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. એટલે કે ભાઈ એના મનમાં એવી કોઈ ઈચ્છા નથી જાગતી કે મારે આ કર્મમાં પ્રવૃત્ત થવું જોઈએ, અથવા આ કર્મમાં પ્રવૃત્ત મારે વધારે થવું જોઈએ, આ કર્મ ઓછું કરવું જોઈએ, આ કર્મ પાછળ મૂકવું જોઈએ. કઈ જે કર્મ આવે એ પોતે કર્મ કરતો રહે છે, બસ કરતો રહે છે. મનમાં કોઈ ઈચ્છાથી કે ફળ પ્રાપ્તિ માટે એ પોતે કર્મ કરતો નથી. એટલા માટે એને કહેવાય છે કે ભાઈ મનથી કર્મોનો પરિત્યાગ કરે છે. કર્મોનો પરિત્યાગ નથી કરતો, પણ મનથી કર્મોનો પરિત્યાગ એટલે કે કોઈ પણ ઈચ્છા વગર પોતે સામેથી પ્રેરાતો નથી. ત્યારે તે 9 દ્વાર વાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા કે કારવ્યા વગર સુખપૂર્વક રહે છે. આપણા શરીરના 9 દ્વાર છે, આપણે જાણીએ છીએ. ચહેરા ઉપર જ આપણા 7 છે, આપણે 2 આંખ, 2 કાન, 2 નાસિકા, 1 મોઢું, એ રીતે. અને નીચે આપણે જનેન્દ્રિય અને ગુદા. આ 9 દ્વાર વાળા આપણે કે ને ઇન્દ્રિય ગ્રામ કહેવાય છે આપણા શરીરને. એટલે જેમ પહેલાના વખતમાં મોટા મોટા નગરો હતા ને એમાં પ્રવેશ દ્વાર રહેતા. આજની તારીખમાં જેમ કે આપણે ચેક ઇન ગેટ કહીએ ને, કે ભાઈ એ નગરમાં પ્રવેશવાનો આપણે ચેક ઇન ગેટ છે આપણે, એવી રીતે પણ આપણા શરીરના 9 દ્વાર છે. એમાંથી બધી ઈચ્છાઓ અંદર જાય છે અને આપણા ભૌતિક દુનિયાની સાથે આપણે આદાન પ્રદાન થાય છે. પણ જે રીતે મનુષ્ય આવી રીતે જો જીવતો હોય તો યાર ભલે 9 ગેટ ખુલ્લાવી હોય ને, પણ પોતે જો એવી રીતે ભગવાનની ભક્તિમાં એમાં લાગેલો હોય તો એકદમ સરસ સુખપૂર્વક પોતે રહી શકે છે અંદર. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 4થા વિભાગમાં કહે છે કે ભાઈ પરમેશ્વર પર ધ્યાન કેન્દ્રિત કરીને મુક્તિ તરફ આગળ વધવું. એટલે કે 17 થી લઈને 29મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચીજ સમજાવે છે કે કેવી રીતે આપણે ભક્તિમાં તલ્લીન થઈને, ભક્તિમાં પ્રવૃત્ત થઈને આપણે મુક્તિ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. પહેલા આપણને ઓલરેડી બધી ચીજ સમજાવી દીધી કે ભાઈ કર્મ સંન્યાસ કરતા આપણે કર્મયોગ સારો છે. અને એ કર્મયોગ પણ આપણે કેવી રીતે કેળવવો જોઈએ? તો કે ભાઈ ફળની આશા રાખ્યા વગર. જે ફળ મળે એને સ્વીકારવાનું છે અને ઉલટાનું એને અર્પિત કરવાનું છે. અને આવી રીતે જો આપણે જીવતા હોઈએ અને આસ્તે આસ્તે આપણા મનને જો આપણા કંટ્રોલમાં રાખીએ તો ડેફિનેટલી આપણને સુખ અને શાંતિ મળે છે. એ જ્યારે સુખ અને શાંતિ મળે છે પછી એનું આગળનું સ્ટેજ શું છે? આપણે તો કે ભાઈ મુક્તિના પંથ ઉપર આપણે આગળ વધવાનું છે. તો આ રીતે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં કહે છે, જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે. બુદ્ધિ તો કે ભગવાનના જ આપણે શાસ્ત્રોનું બધાનું પઠન કરે, પોતાની બુદ્ધિ એમાં લગાડે. મન દ્વારા એટલે કે મનને કંટ્રોલ કરી લીધું, ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી પોતે થોડા અલિપ્ત થઈ ગયા. ભગવાનમાં પૂરેપૂરી શ્રદ્ધા કેળવી લીધી. આશ્રય એટલે કે ભગવાનની આપણે શરણાગતિ લઈ લીધી, ભગવાનનો સહારો લઈ લીધો, શેલ્ટર લઈ લીધું આપણે. અને ત્યારે એવી રીતે ભગવાનમાં સ્થિર થઈ જાય છે. ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને, એટલે કે પૂર્ણ જ્ઞાન એટલે કે શું? આત્મજ્ઞાનને બધું કેળવી લીધેલું છે. સમજી ગયા છે કે ભાઈ આપણો જીવનનો ઉદ્દેશ શું છે અને પરમેશ્વર જ આપણા બધાના છે. એટલે સર્વ સંશયોથી લાવવા પછી કોઈ જાતના મનમાં ડાઉટ રહેતા નથી. વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. એટલે કે જે માની લો કોઈ જગ્યાએ આપણને પહોંચવું હોય તો આપણે શું છે, તરત એને પૂછીએ ને કોઈ શોર્ટકટ કે અથવા કોઈ હાઈવે હોવો જોઈએ ને. આપણે એને હાઈવે પૂછીએ ને, માની લો ગલી કુચીમાંથી મેઇન રોડ થી બધામાં નીકળીએ તો ટ્રાફિક કેટલો બધો આપણને નડે. અથવા તો કોઈ બાયપાસ હોય, અથવા કોઈ આપણે ફ્લાયઓવર હોય, અથવા કોઈ બ્રિજ હોય, અથવા તો કોઈ હાઈવે હોય, આપણે તરત પૂછીએ ને જો આ રસ્તો પકડી લેશું ને તો આપણે તરત પહોંચી જશું. તો એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, હાઈવે પકડવાનું કહે છે કે આવી રીતે જો આપણે હાઈવે પકડી લઈએ તો સીધો મુક્તિ પંથે આપણે આગળ વધીએ છીએ. પછી હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં કહે છે કે વિનમ્ર સાધુઓ, એટલે કે આના માટે પેલા યોગીજનો શબ્દ વાપરો. હવે અહીંયા બીજા ભગવાન વિશેષણ તરીકે વાપરે છે વિનમ્ર સાધુઓ. એટલે કે જે લોકો આવી રીતે કર્મ કરે છે એને ભગવાન શ્રી કૃષ્ણ વિનમ્ર સાધુઓ તરીકે વર્ણવે છે. તેમના યથાર્થ જ્ઞાન એટલે કે સાચું જ્ઞાન એ લોકોને પ્રાપ્ત થયેલું છે.
એના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તેમજ ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. એટલે કે જ્યારે એને આત્મજ્ઞાન મળી ગયું છે, તત્વજ્ઞાન મળી ગયું છે, ત્યારે બધામાં એક જ આત્માનો વાસ જોવે છે. કારણ કે બહારનું જે છે એ કપડું છે, એક જાતનું પેકિંગ છે, જે કંઈ પણ શરીર મળેલું છે. એટલે કે મનુષ્યમાં તો એ બધી સમાનતા જોવે જ છે. કાળો, ગોરો, ઊંચો, નીચો, પૈસાદાર, ગરીબ, નાટો, પુરુષ, સ્ત્રી, કઈ ડિફરન્સ જોતો જ નથી. બધામાં એક જ આત્મા જોવે છે. પણ એનાથી ઓર આગળ એની દ્રષ્ટિ પહોંચે છે. બધા જીવ જંતુઓ, પશુઓ, પક્ષીઓ, એ બધામાં પણ એ જ એક જ આત્માનો વાસ જોવે છે. અને એ રીતે સમાન દ્રષ્ટિથી જોવે છે. સમાન દ્રષ્ટિથી જોવાનો મતલબ શું છે? તો કે ભાઈ ઇક્વાલિટી. હવે ઇક્વાલિટી કેવી રીતે? માની લો આપણે દાખલો લઈએ. એક માણસ છે જે પ્રમાણે આવી રીતે સરસ મજાનો માની લો વિનમ્ર સાધુ છે. સાધુનો મતલબ ફરીથી આપણે લઈ લઈએ કે ભાઈ જંગલમાં જઈને નહીં, જે પ્રમાણે આપણને ભગવાને બતાવ્યું ને એ સંન્યાસી જાણવો જોઈએ, એટલે કે સંસારી સાધુ છે. માની લો એના ઘરમાં છે, ડોરબેલ વાગે છે. ડોરબેલ વાગે છે ને કોઈક એનો ઓળખીતો આવે છે. હવે ઓળખીતાની અંદર બોલાવે છે, સોફા ઉપર બેસાડે છે, ચા પાણી બધું આપે છે. પણ જોગાનો જો થાય છે શું? એની પાછળ એક કૂતરો બી આવે છે. એનો પેટ નથી, પણ એ શું માની લો સ્ટ્રીટ ડોગ છે અથવા ગલીનો કૂતરો છે. તો હવે એ માણસ શું કરે છે? એ કૂતરો બી માની લો જેવો આડા માણસે બેલ મારી, આ કૂતરો બી ત્યાં આવીને ઉભો રહ્યો ડોર પાસે. હવે ડેફિનેટલી કૂતરાને તો એ બોલાવી ન શકે, અંદર આવો એવી તેમ જે પ્રમાણે એના મિત્રને બોલાવ્યો. એટલે શું કરે છે? કૂતરાને પણ ત્યારે પોતાના ઘરમાંથી કંઈક બિસ્કિટ કંઈક લઈ એને ત્યાં આપણે જેમ કહીએ ને કૂતરાને રોટલો નાખવાનો અથવા કંઈક એવું બિસ્કિટ કે રોટલો કંઈક આપી અને એને પછી આગળ જવાનો ઈશારો કરે છે. આ તો ઠીક છે, કૂતરો હતો. માની લો એની પાછળ હાથી આવતો હોય તો ઘણી વાર તો હાથી દરવાજામાંથી બી ન ઘૂસે. પણ શું એની જોવાની દ્રષ્ટિ શું છે? સમાન હતી. એને ત્યારે તફાવત ન કર્યો કે ભાઈ મિત્ર મારા કામનો છે તો એને હું અંદર બોલાવું, કૂતરો મારા કામનો નથી તો એને હટટ કરીને આપણે હળદૂત કરવાનું. એમ નહીં કર્યું. એને શું કર્યું? મિત્રને પણ આવકાર આપ્યો, કૂતરાને પણ જે પોતે સર્વ કરી શકતો હતો એ પ્રમાણે સર્વ કર્યું અને એને પ્રમાણે આગળ વધાર્યું. તો આ રીતે જો આપણે કહી શકીએ કે જોવાની દ્રષ્ટિ સમાન કેવી રીતે છે. એટલે કે એકદમ લિટરલ વર્ડ ટુ વર્ડ નહીં, પણ આપણે કેવી રીતે એનો ભાવ છે એ આપણે જોવાનો છે. એટલે કે જે લોકો આવા માણસો હોય છે એ બધામાં એક જ આત્માનો વાસ જોવે છે. હવે પછી 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આવો જીવન મુક્ત પુરુષ. તમે જોઈ શકો છો ભગવાને કેટલા સરસ સરસ બધા વિશેષણ વાપર્યા છે. યોગીજનો, પછી હવે આ જીવન મુક્ત કે છે. આગલા શ્લોકમાં આજે એવી રીતે સરસ મજાનો વડ વાપરો કે ભાઈ સાધુ માણસ. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી. કારણ કે ભૌતિક સુખમાં આપણને આનંદ મળવાનો નથી હંમેશા, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એટલે કે જે પ્રમાણે આગલા શ્લોકમાં આપણને બતાવ્યું કેવો સરસ પોતે સુખ અનુભવ કરે છે, આનંદ અનુભવ કરે છે, એ બધું ચીજ અહીંયા માણસને આપણને બતાવે છે. આપણે આખી જિંદગી શેના માટે આપણે તરફલા માંગીએ છીએ? સુખ, શાંતિ અને આનંદ માટે જ ને. પણ એ સાચી સુખ, શાંતિ અને આનંદ આપણને શેમાંથી મળે છે એ આપણે હજી જાણી શકતા નથી ઘણીવાર. અને જે પ્રમાણે આવા આપણે જો જ્ઞાનને બધું પ્રાપ્ત કરી લઈએ તો આપણને અંદરથી પણ એક લાગશે કે ના, સાચી સુખ, શાંતિ અને આનંદ તો આમાં જ છે. આપણે ખોટો આપણે આ બધી ચીજો પાછળ, આપણે ઇન્દ્રિય સુખ અને શરીર સુખ પાછળ આપણે ભાગીએ છીએ. એમાં સાચી સુખ, શાંતિ અને આનંદ આપણને મળવાનો જ નથી. એ રીતે આત્મા સાક્ષાત્કાર પામેલો પુરુષ એટલે કે ઓટોમેટિકલી આત્મ સાક્ષાત્કાર થઈ જાય છે જ્યારે આ બધું અમૂલ્ય જ્ઞાન પોતે પ્રાપ્ત કરે છે અને પોતાની જીવન શૈલી એવી રીતે પોતે જીવતો હોય છે. ત્યારે પર બ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. એટલો સુખી લાગેલી માણસ આપણને કે વાત ન પૂછો. તો આના સંદર્ભમાં બી એક આપણે નાનકડી સ્ટોરી લઈ લઈએ. આપણે અહીંયા હરિદાસ ઠાકુર છે. હરિદાસ ઠાકુર આપણે જન્મે મુસ્લિમ હતા અને એ જે ગામમાં રહેતા હતા એના મુખિયા પણ મુસ્લિમ હતા. પરંતુ હરિદાસ ઠાકુરે એટલી બધી આપણે સાધના ને બધું કરેલી હતી, દિવસના 3 લાખ મહામંત્રનો જાપ કરતા કહેવાય છે. અને આવી જ રીતે હંમેશા હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને ભગવાનનું નામ કરતા. પણ હવે એના મુખિયા કહે છે કે આ મુસ્લિમ થઈને આવી રીતે ભગવાનનું નામ લે છે, આટલો મોટો ભક્ત છે, બધા ગામના લોકો પણ એને સારી રીતે પૂછતા, એને માન આપતા, એને આદર આપતા. તો એને લાગે છે કે એના મુખિયાને લાગે છે કે આ નક્કી કોઈ ઢોંગી છે, અથવા તો નાટક કરે છે, અથવા તો કંઈક પ્રપંચી છે, આનો ભાંડો ફોડવો જોઈએ. તો એ શું કરે છે? એક વેશ્યાને બોલાવે છે અને કહે છે કે તું એની પાસે જા અને એનું નાટક ભંગ કર. વેશ્યા જાય છે હરિદાસ ઠાકુર પાસે. હરિદાસ ઠાકુરને જઈને કહે છે કે મારે તમને આલિંગન કરવું છે.
હરિદાસ ઠાકુર કહે છે કે ભાઈ ઠીક છે, તું અહીંયા બેસ, હું મારો જાપ પૂરો થઈ જાય પછી આપણે જોશું. એટલે બેસ્યા તો સમજે છે કે આ નક્કી ઢોંગી જ છે, કારણ કે નહીં તો મને બેસવાનું શું કામ કે આવી રીતે આમ કે. અને હરિદાસ ઠાકુર એ પ્રમાણે આખી રાત પોતે મંત્ર જાપમાં જ પોતે નિમગ્ન રહેલા રહે છે. હવે સવાર થઈ જાય છે, સૂર્યોદય ઉગે છે, ત્યારે વૈશ્યાને હવે લાગે છે અમારે જવું જોઈએ, એટલે કે પાછી જાય છે. ત્યારે હરિદાસ ઠાકુર કહે છે કે તમે તો મને કીધું કે હું મંત્ર જાપ કરીશ, પણ તમે તો મને મંત્ર જાપમાં બિઝી હતા. હરિદાસ ઠાકુરજી કહે છે હા, હું થોડો મંત્ર જાપમાં બિઝી હતો, તું એક કામ કર, આજે થોડી વાર વહેલી આવજો. એટલે બીજી રાતના જાય છે, 9 ની બદલે 8:30 પહોંચે છે. અને એ જ પ્રમાણે હરિદાસ ઠાકુર કહે છે કે ભાઈ હું પેલા મંત્ર જાપ કરી લઉં પછી વાત કરશું. બીજી રાત પણ હરિદાસ ઠાકુર જેવી જ રીતે સવાર પડે છે અને પાછી આવી જાય છે. ત્રીજી રાતના આવે છે. હવે ત્રીજી રાતના જયારે આવે છે ત્યારે એ પ્રમાણે પોતે પણ પાછી બેસે છે. હરિદાસ ઠાકુર તો મંત્રમાં નિમગ્ન છે. હવે ત્યારે બેસતા બેસતા શું છે કે એને મંત્ર જાપ તો આવડતો નથી વેશ્યાને, પણ શું, જે હરિદાસ ઠાકુરજી મંત્ર જપતા હતા, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તો આ પણ શું વચ્ચે વચ્ચે હરે હરે રામ રામ એમ કંઈક ને કંઈક વચ્ચે ઉચ્ચારણ બોલતી. હવે એ ત્રીજી રાતમાં એને સમજાઈ જાય છે કે ભાઈ આ માણસ ઢોંગી નથી, નાટક નથી કરતો, જરાય પ્રપંચી નથી. અને પછી એ દિવસે જયારે સવાર થાય છે ત્યારે એમના પગે પડે છે અને માફી માંગે છે કે ભાઈ મને તો આવી રીતે કહેવામાં આવેલું એટલે હું આવેલી હતી. હરિદાસ ઠાકુર કહે છે કે ભાઈ હું તો તને પહેલી તે દિવસે ઓળખી ગયો હતો, કોણ રાતના મારી પાસે આવે, હું તો રહ્યો ભગવાનનો ભક્ત, શું કામ મારી પાસે આવે ને બધું કરે. એટલે પછી ત્યારે એ વેશ્યા કહે છે કે મને આપની શિષ્ય બનાવો અને મને આપને શરણાગત લ્યો. તો હરિદાસ ઠાકુરજી કહે છે કે તું પાણી એકવાર સરસ મજાનું પવિત્ર સ્નાન કર્યા અને જે કાંઈ પણ તે દ્રવ્ય એકઠું કર્યું છે એ કોઈ જરૂરિયાત સંત પુરુષને તું દાનમાં આપી દે, પછી આવ. ત્યારે એ રીતે વેશ્યા સ્નાન કરીને આવે છે અને પોતાનું દ્રવ્ય બધું ખોટી રીતે ભેગું કરેલું બીજાને આપી દે છે દાન પુણ્ય તરીકે. અને ત્યારે હરિદાસ ઠાકુરજીને આ મહામંત્રનો આપણે જપ કરવાનું કહે છે. તો એ પ્રમાણે વેશ્યા ત્યાં બેસી જાય છે અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે. અને હરિદાસ ઠાકુર પછી ત્યાંથી ઉભા થઈને એ ગામ છોડીને વયા જાય છે. અને જયારે બીજા ગામના લોકો આવે છે ત્યારે જોવે છે કે વેશ્યા પણ આવી રીતે મહામંત્રનો જપ કરવા બેસી ગઈ છે. તો એવી રીતે એ લોકોને શું છે, આ બધા જે પ્રમાણે સ્ટોરી લેવાનો મતલબ શું હતો કે એ લોકો જે છે આવા ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતા નથી. હરિદાસ ઠાકુર કોઈ આવી રીતે વેશ્યા તરફ આકૃષ્ટ થયા નહીં, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરતા. એટલે કેવી રીતે હરિદાસ ઠાકુરજી તો પોતાના જપ કરવામાં જ, ભગવાનનું નામ લેવામાં જ નિમગ્ન થયેલા હતા અને એમાં જ એને આનંદ અને સુખ મળતું. એને આનંદ અને સુખ આ ભૌતિક આ વેશ્યામાં નહોતું દેખાતું, પણ પોતાના ભગવાનના નામમાં દેખાતું. અને ડેફિનેટલી આવી રીતે આત્મ સાક્ષાત્કાર પામેલા પુરુષ, એટલે કે આ પણ આપણે હરિદાસ ઠાકુરજી પણ એક રીતે આપણે કહી શકીએ કે આત્મ સાક્ષાત્કાર પામેલા પુરુષ હતા અને એવા રીતે પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા વર્ણવે છે. અહીંયા એક આપણે જેમ જીવન મુક્ત પુરુષ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, તો એના સંદર્ભમાં બી એક આપણે બીજો દાખલો લઈએ. જેમ માની લો આપણે આગલા શ્લોકમાં સમજી ગયા કે સંન્યાસીની આપણને વ્યાખ્યા મળી કે સંન્યાસીનો મતલબ એવું નથી કે જંગલમાં જઈને રહેવું, પણ સંસારમાં રહીને પણ આપણે કર્મ કરીને કરવું હોય છે. અને એવી રીતે નિષ્કામ કર્મ કરીએ તો આપણે પણ જીવન મુક્ત થઈ શકીએ. તો જીવન મુક્ત સંદર્ભમાં જે દાખલો છે, આપણે જે માની લો એક નાળિયેર હોય, આપણે હવે નાળિયેરમાં શું હોય, પેલા આપણે એને કાચું નાળિયેર હોય ત્યારે આપણને એમાં પાણીનો ખટખટ અવાજ આવે, ત્યારે એની સાથે જે એ નાળિયેરની છાલની સાથે જે આપણે કોછલાની સાથે જે નાળિયેર ચોટેલું હોય એનો જરાય અવાજ આવે ન આવે. પણ એ નાળિયેર માની લો આસ્તે આસ્તે સુકાઈ જાય, તમારે એટલું સુકાઈ જાય કે એનું પાણીનો તો કોઈ અવાજ જ ન આવે. પણ પછી હવે સુકાઈને શું છે, એની અંદર જે નાળિયેર છે ને, જે ચોખલાની સાથે ચોટેલું હતું એનાથી અળગું થઈ ગયું. પછી એની અંદર આપણને ખટખટ કરીએ ને તો એકદમ સુકાયેલા નાળિયેરનો આપણને અવાજ આવે. પછી એને આપણે જયારે ફોડીએ ત્યારે એમાંથી આપણે સૂકું નાળિયેર નીકળે. તો એ જ ચીજ છે, આપણે કહી શકીએ કે જીવન મુક્ત પુરુષ. જીવન મુક્ત પુરુષ અથવા સંન્યાસી પુરુષનું પરિભાષા અથવા શું છે કે ભાઈ આ સંસારમાં રહીને જેમ નાળિયેર કેમ એના ચોખલાથી આખું અલગ થઈ જાય છે, કેવી રીતે પોતે અળગું થઈ જાય છે, એવી રીતે આ ભૌતિક દુનિયાના બધા આપણે મોહ માયા અને આકર્ષણથી અલગ થઈ જવાનું છે. આપણે પોતાને એનાથી વિમુખ કરી લેવાનું છે, પોતાને અલિપ્ત કરી લેવાનું છે, જેવી રીતે નાળિયેર એના ચોખલાની સાથે અલગ થઈ જાય છે. તો આવી રીતે તો આપણે જો જીવન જીવીએ તો ડેફિનેટલી પણ આપણે જ્યાં સુધી જીવન જીવીએ સરસ મજાનું સુખી અને શાંતિમય જીવન આપણે જીવી શકીએ. હવે પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગમાં રસ લેતો નથી.
એટલે કે ડેફિનેટલી જો આવી રીતે બધું જ્ઞાન કેળવેલું હોય તો આ રીતે આપણે ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે જે આપણને ભૌતિક દુનિયાના મોહ માયાને આકર્ષણ છે એમાં આપણે સુખ ન ગોતીએ આપણે, કારણ કે આપણું સાચું સુખ તો ભગવાનની સાથે સંલગ્ન કરવામાં છે. એટલે કે છે કે ભાઈ સુખ ભોગમાં રસ લેતો નથી, કારણ કે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. કારણ કે અત્યારે આપણને ક્ષણભર આપણને સુખ જેવું લાગે છે, શાંતિ જેવું લાગે છે, આનંદ જેવું લાગે છે, પણ હોઈ શકે સમયાંતરે એ જ ચીજ આપણને આગલા ટાઈમમાં પછી આપણને દુઃખનું કારણ બની જાય. જે પ્રમાણે અહીંયા બધા દાખલા આપેલા છે કે ભાઈ અલગ અલગ પ્રાણીઓના દાખલા આપેલા છે, 4-5 પ્રાણીઓના. જેમ કે આપણે મચ્છરનો છે, આપણે શિયાળામાં કેવી લાઇટ જલતી હોય ત્યારે લાઇટની તરફ આવા બધા મચ્છરો બધા એના તરફ આકર્ષિત થાય. તો એ લોકોનું શું છે, આંખની ઇન્દ્રિય બહુ પાવરફુલ હોય. જેવા એના તરફ આકર્ષિત થાય પછી પોતે એના ભોગ બની જાય, ત્યાં જઈને પોતે પોતાનું મૃત્યુ થાય. પછી એવી જ રીતે હરણ છે. હરણનું શું છે, કાનની ઇન્દ્રિય બહુ પાવરફુલ હોય છે. એટલે કે જેને શિકાર કરવો એ શું કરે, પેલા જંગલમાં જઈને નગારાને બધું વગાડે, એટલે કે આવા અવાજથી આકર્ષિત થાય એટલે પછી તરફ દોડે અવાજ તરફ, અને શિકારીને તો એ જ જોતું હોય અને શિકાર એનો ભોગ બનાવી દે. એવી રીતે આ મધમાખી શું છે, એની નાકની ઇન્દ્રિય પાવરફુલ હોય છે. તો એ ફૂલની સુગંધ તરફ આકર્ષિત થાય, અને ફૂલના સુગંધ તરફ આકર્ષિત થાય ને એના ઉપર એ બેસે, અને ક્યારેક ફૂલ પછી કેમ સાંજના બંધ થઈ જાય અથવા કરમાઈ જાય અથવા પડી જાય, એવી રીતે એ મધમાખી પણ એનો ભોગ બની જાય. એવી રીતે માછલીની શું છે, જીભની ઇન્દ્રિય બહુ પાવરફુલ હોય છે. તો જે માછીમાર હોય, ઓલો ફિશિંગ રોડમાં કંઈક એવું ખાવાનું ભરાવે, એટલે માછલીને નો ડાઉટ દરિયામાં ઘણું બધું ખાવાનું મળતું હોય, પણ જેવું કંઈક નવું ચીજ જોવે તરત એના તરફ આકર્ષાય અને ફિશિંગ રોડમાં પોતાના જીભની દ્વારા પોતે ત્યાં ફસાઈ જાય અને પછી એને ઉપર ખેંચવામાં આવે. અને હાથીનું પણ એવું છે. હાથીની આપણે કામેચ્છા બહુ કે સેક્સ વૃત્તિ બહુ આપણે આગળ પડતી હોય છે. તો જેને એનો શિકાર કરવો હોય, પેલા એ લોકો હાથણીને આગળ દોડાવે એટલે પછી શું, એની પાછળ હાથી જાય. હવે હાથણીને એટલે પેલા આખો મોટો ખાડો ખોદેલો હોય, હાથણીને તો શું પોતાનો જીવ બચાવવો છે, એટલે કે પોતે બાજુમાંથી નીકળી જાય. પણ હાથી તો શું, નીચું મોઢું જોઈને હાથણીને જોઈને ભાગતો હોય, એને ખાડો દેખાય નહીં, ખાડામાં પડે, પછી ઓલા લોકો એને ક્રેનથી ઉચકી લે. એવી રીતે એટલે કે જોઈ શકીએ છીએ કે આપણે બધા અલગ અલગ પ્રાણીઓની અલગ અલગ ઇન્દ્રિયો પાવરફુલ હોય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, એટલે કે ક્ષણભર હોય છે, ટેમ્પરરી હોય છે. તેથી સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. એટલે કે જેને આ બધી ચીજનું જ્ઞાન હોય છે એ આ બધી ચીજથી આકર્ષિત થતો નથી. પણ આપણે મનુષ્યને છે શું, આપણી તો જાનવરની જેમ આપણે શું છે, 1-2 ઇન્દ્રિયની, પણ આપણે કહી શકીએ આપણે બધી ઇન્દ્રિયો બધા તરફ આકર્ષિત થાય છે. એટલે કે આપણે શું છે, આપણા કહી શકીએ કે ભાઈ 4 ક ઉપર આપણે આકર્ષિત થઈએ છીએ. આપણને કાયાનું આકર્ષણ હોય છે, આપણને પછી આપણે કીર્તિનું આકર્ષણ હોય છે, પછી આપણને કંચન એટલે કે સોનાનું, એટલે કે ભાઈ પૈસાનું આકર્ષણ હોય છે, અને પછી કીર્તિ એટલે કે પોતાનું નેમ, ફેમ, સ્ટેટસ, એટલે કે કાયા, પછી કંચન, કીર્તિ અને એ પ્રમાણે કામ. એટલે બધી રીતે બધાનું આપણને આકર્ષણ હોય છે. બધી અલગ અલગ ઇન્દ્રિયો આપણી અલગ અલગ ઓલામાં પ્રવૃત્ત થયેલી હોય છે, અને પણ એમાં જ આપણે આખું જીવન કાઢીએ છીએ. પણ સાચું સુખ, શાંતિ અને આનંદ આપણને એમાંથી જરાય મળતું નથી. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, એટલે છેલ્લા 23મા શ્લોકમાં જણાવે છે, જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા, એટલે કે માની લો જ્યારથી જાગ્યા ત્યારથી સવાર, એટલે કે આ બધું જ્ઞાન જો મળી ગયું હોય અને હજી આપણી પાસે સમય છે આ શરીરને ત્યાગ કરતા પહેલા, કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે, એટલે કે આ બધા જે મોહ માયાના આકર્ષણ જે છે આપણે એને રોકી શકીએ, મનને વશમાં રાખી શકીએ, તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકે, તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે હજી આપણે સમય છે, ઉઠો, જાગો, અને આવી રીતે આપણા કામ, ક્રોધ, લોભ, મોહ, વાસના એ બધાને આપણે મનમાં રોકી શકીએ, એને આપણે કંટ્રોલ કરી શકીએ. તો ડેફિનેટલી એને ભગવાન શ્રી કૃષ્ણ યોગીની સુધીની પરિભાષા આપે છે, અને આ જગતમાં સુખી થઈ શકે છે. એટલે કે કેવી રીતે સુખ થવું એની પણ પરિભાષા અહીંયા આપે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને છેલ્લા શ્લોકમાં આપણને શાંતિ મંત્ર આપે છે. એટલે કે આ આખા અધ્યાયમાં આપણે જોઈએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેટલા બધા વિશેષણો વાપરે છે, અને બધી જગ્યાએ આપણને કહે છે સુખ, શાંતિ અને આનંદ આપણને કેવી રીતે મળી શકે. તો છેલ્લા શ્લોકમાં આપણને કહે છે
મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા. એટલે કે પેલા ભોગતા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણને કોઈ ચીજ ભોગવવાનો અધિકાર જ નથી. સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર જાણી. એટલે કે બધા ગ્રહોના સ્વામી ઈ જ છે. બધા ગ્રહોમાં જેટલા જીવો છે બધાના સ્વામી પણ ઈ જ છે, ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ પણ છે, બધાના પણ એમના થકી જ છે. અને ઈ જ પોતે બધાના સ્વામી છે, ઈ સર્વોચ્ચ છે આપણે. અને ત્રીજી કન્ડિશન કે છે આપણને સમસ્ત જીવોનો હિત કરતા અથવા તો શુભેચ્છક મિત્ર તરીકે જાણે. એટલે કે આપણા બધાના શુભેચ્છક, સાચા હિતકારી, કલ્યાણકારી જો કોઈ હોય તો એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જ છે. એના સિવાય બીજા કોઈ નથી. આપણે ખોટા બીજા એકબીજાને આપણે ભરોસે રહીએ છીએ કે ભાઈ આ મારું આ કરી દેશે, ઓલો આ કરી દેશે, પણ સાચા આપણા હિતકારી, કલ્યાણકારી પરમેશ્વર જ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ. અને આવી રીતે જો 3 ચીજ સમજી લઈએ, મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો, એટલે આવી રીતે ભગવાનની ભાવનામાં આપણે ઓતપ્રોત થઈએ તો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે પીસ ફોર્મ્યુલા અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. 3 ચીજ આપણે સમજવાની છે કે સૌ પ્રથમ તો શું? બધાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. બીજું તો કે આપણે કોઈ ચીજના ભોગતા નથી, ભગવાન જ પહેલા ભોગતા છે. અને ત્રીજું કઈ? તો કે ભાઈ પરમેશ્વર આપણી સાથે છે, આપણા હિતેચ્છુ છે, આપણા ભલું કરવા વાળા છે અને આપણું કલ્યાણકારી છે. આ 3 ચીજને જો આપણે સમજી લઈએ તો આપણને આ દુનિયામાં શાંતિ મળી શકે. હવે હોઈ શકે આમાંથી 2 ચીજ આપણને સમજવામાં આવી જાય કે ચાલો પરમેશ્વર જ સર્વોચ્ચ છે અને એ જ બધા ગ્રહ મંડળોને બધાના માલિક છે અને આપણા હિતેચ્છુ બી છે. પણ હવે તમે કહેશો કે ભાઈ બધાના ભોગતા કેમ એ રીતે ગણાય? એમને કેવી રીતે માનવા આપણે બધાના ભોગતા? તો એના સંદર્ભમાં બી એક આપણે નાનકડો દાખલો લઈએ કે માની લો એક માણસ એક માર્કેટમાંથી બીજ લઈ આવે છે. હવે એ પોતે એની પાસે જમીન છે અને પોતે એમાં ખેડે છે અને એમાં બીજનું રોપણ કરે છે એમાં. અને બીજને રોપ્યા પછી પહેલા પણ ઘણી બધી મહેનત કરે છે, જમીનને ખેડવાની ને બધું કરવાની, ફળદ્રુપ બનાવીને પાણી નાખવાની બધી. અને બીજને રોપ્યા પછી પણ ઘણી બધી એની કાળજી લે છે. એના ઉપર ડેઈલી પાણી નાખે છે. ક્યારેક વાવાઝોડું આવે છે તો એના બીજનું રક્ષણ કરે છે. જ્યારે નાનો મોટો છોડ થાય છે ત્યારે ક્યારેક બહુ મોટો વરસાદ આવી જાય છે તો બાજુમાંથી નહેર બનાવે છે કે જેથી કરીને વધારાનું પાણી નીકળી જાય. એનો આવી રીતે બધો એ દેખરેખ કરે છે. અને એ બીજ આસ્તે આસ્તે છોડ થાય છે. છોડમાંથી પછી એક ઝાડ થાય છે. ઝાડમાંથી પછી વૃક્ષ થાય છે. વૃક્ષમાંથી પછી એમાં આવે પાંદડા અને ડાળીઓ ને બધું બહુ મોટું મોટું થાય છે. અને અનેક વર્ષો લાગી જાય છે, કારણ કે રાતે રાત તો આટલું બધું મોટું વૃક્ષ થાય નહીં. માની લો એમાં 10, 15, 20 વર્ષ એને લાગી ગયા. અને એવી રીતે હવે એમાં ફળ આવવા માંડ્યા. અને ફળ પણ હવે શું છે, તરત ને તરત પાકા ફળ તો આવે નહીં. એમાં પેલા કાચા ફળ આવે છે. એ જ કાચા ફળ આસ્તે આસ્તે પાકા થાય છે. અને એ હવે જયારે ફળ પાકા થઈ જાય છે ત્યારે એ પાકા ફળને તોડે છે અને એને ભોગવવાની ઈચ્છા રાખે છે. ત્યારે જેવું ફળને ભોગવવાની ઈચ્છા રાખે છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ આવે છે અને કહે છે કે ભાઈ આ ફળ ઉપર તો પહેલો અધિકાર મારો છે. ઓલો માણસ કહે છે કે ભાઈ કેવી રીતે? પછી એને આખી મહેનત બતાવે છે, આખી હિસ્ટ્રી બતાવે છે. હું બીજ લાવ્યો, મેં આમ કર્યું, મેં એમ કર્યું, મેં ઓલું કર્યું, મેં આટલા વર્ષોની મહેનત કરી, કેટલી બધી એની સાર સંભાળ લીધી, બધું કર્યું. અને હવે જયારે ફળ આવ્યું ત્યારે તમે કહેશો કે ભાઈ આ ફળ મારું છે અને આના ઉપર પહેલો અધિકાર મારો છે? કેવી રીતે માની લો? ભગવાન શ્રી કૃષ્ણ બધું સાંભળે છે અને એને કહે છે કે બરાબર તારી બધી વાત. હવે તું મને કે આ બીજ તે વાવ્યું, એને બીજથી લઈને છોડ, વૃક્ષ, ઝાડ બધું જે થયું, એને જે તડકો જોતો હતો એ તડકો કોણે આપ્યો? એને જે માત્રામાં પ્રકાશ જોતો હતો એ કોણે આપ્યો? એને ગરમી જોતી હતી કોણે આપી? એને ઠંડી જોતી હતી કોણે આપી? એને રાત્રિનો ચંદ્રનો છાંયો જોતો હતો એ કોણે આપ્યો? વર્ષા કોણે આપ્યું? વરસાદ કોણે આપ્યો? જેટલા માત્રામાં એને વરસાદ જોતો હતો, અલગ અલગ ઋતુમાં એને જે પ્રમાણે વરસાદ જોતો હતો એ વરસાદ કોણે આપ્યો એને? આ બધું ઓલો વિચારે છે કે આમાં તો મારો કોઈ ભાગ જ નથી. અને આ બધું જો ન હોત તો મારું ઝાડ તો આગળ વધ્યું જ ન હોત જરાય. પછી એને કહે છે અચ્છા ઠીક છે, આ જમીન જે તે મને જેમાં વાવ્યું, બીજ વાવ્યું, જમીન ક્યાંથી આવી? જમીન તે ઉત્પન્ન કરી છે શું? જમીન બી તો આપણે ઉત્પન્ન નથી કરી શકતા. કે છે ને કે લેન્ડ ઇઝ અ સ્કેર્સ રિસોર્સ, ઇકોનોમિક પ્રિન્સિપલ પ્રમાણે. નાઇધર નોર ઇવન 1 સ્ક્વેર ફીટ ઓફ લેન્ડ બી આપણે પ્રોડ્યુસ નથી કરી શકતા આપણે. એ પછી કહે છે કે અચ્છા ઠીક છે, ચાલ આ બીજ ક્યાંથી આવ્યો? પછી વિચારે કે હા, જે માર્કેટમાંથી બીજ લાવ્યો, બીજ તો કઈ રીતે બનાવ્યું હોય. તો આ બધું વિચાર્યા પછી એને લાગે છે કે મેં જે મહેનત કરી એનો તો મારે પોઈન્ટમાં એનો ભાગ છે. તો ડેફિનેટલી
આ જે કાંઈ પણ આપણે મહેનત ને બધું કરીએ છીએ, આપણને ફળ જે કાંઈ પણ મળે છે, એ ફળ ઉપર આપણે પોતાનો અધિકાર કોઈ નથી આપણો પોતાનો. કારણ કે આ બધી સુવિધા, સગવડો અને આપણને જે જરૂરિયાતો છે એ ન મળી હોત તો કદાચ આપણે મહેનત જ ન કરી શક્યા હોત. તો પછી ફળની તો વાત જ બહુ દૂર રહી આપણે. એટલા માટે સૌથી પહેલા ભોગતા છે પરમેશ્વર છે. એટલે કહીએ ને કે ભાઈ 3 ચીજ જો આપણે સમજી લઈએ ને, સૌથી પહેલા આપણે કરતા નથી, પછી આપણે સ્વામી નથી કોઈ ચીજના, અને કોઈ ચીજના આપણે ભોગતા નથી, તો પણ આપણને ઘણી સુખ અને શાંતિ મળે. તો આ રીતે આપણો અહીંયા 5મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. ટાઈમમાં થઈ ગયું છે. જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. પ્રભુજી, 2 પ્રશ્નો છે. જી મહેશ પ્રભુજી, હું રાહ જોતો તો આપનો પ્રશ્ન કેમ નથી આવતો અત્યાર સુધી? કર્મ માટેના પ્રશ્નો છે. હા, સીધી રીતે વિચાર કરીએ તો પ્રશ્ન સ્થાને છે, પણ જરાક એનું ઊંડાણમાં જાણવું છે માટે પૂછું છું કે કોઈ માણસ ખરાબ કાર્ય કરે અને એ પછી મોટો સમાજની અંદર ગુંડો બની જાય અને બહુ જ મોટો, જેમ કે ઉસામા બિન લાદેન કેવા માણસો કે જેની પાછળ ઘણા બધા કુટુંબનું ભરણ પોષણ થતું હોય. હવે એને એક દિવસ એવો વિચાર આવે કે આ બધું ખોટું છે અને મારે આવું કરવું ન જોઈએ, મેં જે કર્યું ભૂતકાળમાં મારી ભૂલ હતી, અને હવે એ માણસ સુધરવા માંગે છે અને આ બધી જંજાળમાંથી બહાર નીકળવા માંગે છે, ત્યારે એનો સ્વધર્મ એને એમ કે છે કે મારી પછીના જે કુટુંબીજનો છે ને એના ભરણ પોષણ જેને મારા મારફતે થાય છે, ભલે મારા મારફતે થાય છે એવું એ માને છે પોતે, પણ તો એ બધાનું શું થશે? તો એ વખતે એ ખરાબ કાર્ય ચાલુ રાખીને ગુંડાના સરદાર બનીને જિંદગી જીવવી કે પછી અપલિફ્ટમેન્ટ માટે આધ્યાત્મિક રસ્તે જવાનો વિચાર આવ્યો માટે એમાં જતા રહેવું? આપણે ભલે વિચાર કરીએ કે એની સાથેના માણસોનું શું થશે એ ભગવાન નક્કી કરશે, એના કુટુંબીજનો શું થશે એ ભગવાન નક્કી કરશે, પણ એનો સ્વધર્મ એને એમ પોકારે છે કે ના, આવી રીતે કરીશ તો બીજાનું શું થશે? બરાબર. એની થિંકિંગ કઈ રીતનું વ્યાજબી કે ગેરવ્યાજબી? પ્રભુજી, આપનો પ્રશ્ન બહુ એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન છે, અને આના સંદર્ભમાં હું કહું કે આપણે જે પહેલા અધ્યાયમાં જે અર્જુનનો પ્રશ્ન હતો ને, કૌટુંબિક પરંપરાઓ, એક્ઝેક્ટલી એની સાથે આપણા પ્રશ્નને આપણે જોડી શકીએ છીએ. અર્જુનને પણ ત્યારે એ જ પ્રશ્ન હતો કે આ પછી મારા પછી આ બધા જે કુટુંબીજનો જે બધા છે, યોદ્ધાઓ માર્યા જશે, તે લોકો બધાનું શું થશે? તો એવી જ રીતે એ ત્યારે માણસ વિચારે કે ભાઈ પાછળથી શું થશે. તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે જવાબ આપ્યો તો એનો જવાબ 45 અને 46 શ્લોકના બીજા અધ્યાયમાં કે ભાઈ ત્રિગુણી માયાના હિસાબે બધા પોતપોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે અને એ રીતે પોતાના કાર્યમાં પ્રવૃત્ત થઈને આગળ વધે છે. તારે એ લોકોની ચિંતા કરવાની જરૂર નથી, તું તારા લક્ષ્ય ઉપર કેન્દ્રિત કર. અને પછી હજી આગળ કે છે કે જેમ જળાશયનો એક્ઝામ્પલ આપીને કે છે કે જેમ જળાશયોમાંથી, જેમ નાના કુવામાંથી બધા હેતુ સરાઈ જાય છે, એ જ બધા હેતુ મોટા જળાશયથી બી સરી જાય છે. તો એ જ માણસે પણ ત્યારે એ જ વિચારવાનું છે કે આજે ભલે માની લો મેં અત્યાર સુધી જે ખોટું કર્યું, પણ હવે ખોટાને હું જો આગળ વધારું તો પછી જે આગળની પ્રજા છે બીજી રીતે બી તો એ વિચારી શકે ને કે હું જે આગળની પ્રજા જે અત્યારે આગળ વધારું છું, જેને ભરણ પોષણ ફેમિલીનું બધાનું થાય છે, એ પ્રજાના જે સંતાનો બધા થશે, એ પણ તો એવી ખોટી કમાઈ ઉપર નિર્ભર છે, તો એ લોકોનું પણ તો એવી જ રીતે થશે. જો આમ વિચારી શકે કે ભાઈ એ લોકોનું ભરણ પોષણ કોણ કરશે, તો એ રીતે આવી તો વિચારી શકે કે અત્યારે જે ભરણ પોષણ થઈ રહ્યું છે એ પણ તો ખોટી રીતે થઈ રહ્યું છે, તો એ જે પ્રજા જે ઉત્પન્ન થશે અને એમાં જે વધારો થશે એ તો ઓર આગળ ખોટું કામ પહેરાવશે. તો પછી આખી એનો વિચારવાનો દ્રષ્ટિકોણ કેવો ચેન્જ થઈ જાય કે મારે એને રોકવું જોઈએ, અને એ ક્યારે રોકી શકીશ? જ્યારે હું અત્યારે ઉભો રહીશ અહીંયા, હું આ કામ તરફથી યુ ટર્ન મારીશ અને આગળ નહીં વધું અને મારી જાતને હું સકર્મમાં એટલે કે સારા કર્મોમાં આપણે આગળ વધારીશ, ત્યારે જઈને ખોટી ચીજ અટકશે અને આગળ જે પ્રજાજનો છે એ પણ એમાંથી અટકશે. કારણ કે એ પણ એ લોકો શું છે, એકવાર એનો માની લો જીવન નિર્વાહનો કંઈક ને કંઈક રસ્તો બંધ થઈ ગયો તો માણસો ત્યાં ઉભા તો નથી રહેવાના, એ પણ કઈ બીજો રસ્તો તો ગોતવાના જ છે. આજે એક જણની નોકરી વહી જાય તો એ બીજી જગ્યાએ નોકરી જગ્યા માટે ફાંફા મારે જ છે, અથવા તો કોઈક નવો કામ ધંધો શરૂ કરે છે, કંઈક ને કંઈક તો કરે જ છે, કે અટકી તો નથી જ જાતો. તો એવી જ રીતે પણ એ વિચારી માણસ શકે કે ભાઈ આવનારી પ્રજા પણ કંઈક ને કંઈક સારું જ વિચારશે, જેમ હું અત્યારે વિચારું છું.
એટલે કે જો એવા દ્રષ્ટિકોણથી આગળ વધે અને પોતે સારા માર્ગ ઉપર આગળ વધે તો એ વધારે સારું કહેવાય. ધન્યવાદ પ્રભુજી, હરે બરોબર કૃષ્ણ. સમજાયું. હવે બીજો પ્રશ્ન એક કહેતો કે પ્રભુપાદ જેવી વ્યક્તિ અથવા ગાંધીજી જેવી વ્યક્તિ, આપણે જાણ્યું કે સામાન્ય સંજોગોમાં આપણે જે સમજ્યા છે ગીતા એ પ્રમાણે ગાંધીજી છેલ્લે હે રામ બોલેલા અને કૃષ્ણ ભગવાને કહ્યું છે કે છેલ્લી ઘડીએ પણ મારું નામ લે તો એ ગોલોક ધામમાં પહોંચી શકે છે અને કૃષ્ણની સાથે રહી શકે છે. હવે આવા સારા માણસની સમાજને બહુ જરૂર છે અને એસ્ટાબ્લિશ થયેલા માણસો છે જેને સાબિત કરી દીધું છે અથવા ભગવાનની કૃપા દ્રષ્ટિથી સાબિત કરી દીધું છે કે સમાજ માટે ઉપયોગી છે. તો ભગવાન એને ફરી જન્મ શા માટે નથી આપતા? ભલે એને ખૂબ સારા કર્મો કર્યા એટલે એ સ્વર્ગમાં પ્રાપ્તિ થઈ અથવા ગોલોક ધામમાં પ્રાપ્તિ થઈ, પણ સમાજને તો એની જરૂર છે. ભલે ભગવાને બીજા ઘણા એવા આત્મા પૃથ્વીલોકમાં કે મૃત્યુલોકમાં મોકલ્યા હશે કે જે એની જેવા હશે, પણ એ એસ્ટાબ્લિશ થયેલા નથી. એ ધીરે ધીરે એસ્ટાબ્લિશ થશે ત્યારે સમાજને ખ્યાલ આવશે કે આનો દ્રષ્ટિકોણ સારો છે ને આ જે કહે છે ને આપણે અનુસરીએ. પણ આ લોકોએ તો દાખલા પ્રૂવ કરેલા છે, તો કૃષ્ણ ભગવાન એને ફરી લોક કલ્યાણ માટે કે સમાજના કલ્યાણ માટે કેમ નથી મોકલતા? ઓકે પ્રભુજી, આપનો પ્રશ્ન આવી સારો છે. તો આના સંદર્ભમાં એક કહું કે માની લો આપણા ઓફિસમાં એક દાખલા રીતે જ લઈએ આપણે કે એક માણસ બહુ એફિશિયન્ટ હોય, બહુ સારું કામ કરતો હોય. આપણે હવે એ એટલું સારું કામ કરતો હોય કે એનો આપણને રિપ્લેસમેન્ટ અથવા સબસ્ટિટ્યુટ મળવો છે ને મુશ્કેલ થઈ જાય. પણ હવે એ માણસની પણ રિટાયરમેન્ટ એજ આવે, ઉંમર વધે, તો એ પ્રમાણે હવે માની લો એ પોતે રિટાયર થવા માંગતો હોય, ત્યારે હવે માલિક પાસે શું ઓપ્શન રહે? કાં તો એને કોઈ બીજા માણસને એવો ગોતવાનો રહે, અથવા તો એ શું કે ભાઈ ઠીક છે, તું રિટાયર થવું છે, તારે કામમાંથી નિવૃત્ત થવું છે, તો હું એક કામ કરું, આ માણસ મને અત્યારે મળ્યો છે, આ માણસને અત્યારે રાખું છું, એને તું ટ્રેન કરી દે. એને ટ્રેન કરી દે અને એ સરસ મજાની ટ્રેનિંગ લઈ લે તો ઓલો માલિક શું કે હા હવે તું બી સરસ રીતે રિટાયર થઈ શકસ અને તું પાછો તારા ઘરે નહીં જઈ શકસ. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ છે ને આવા જે એના બધા ભક્તો હોય છે. આજે આપણે જે પ્રમાણે બે દ્રષ્ટાંત આપ્યા, ગાંધીજીને અને શ્રીલા પ્રભુપાદજીના, બધાને છે ને એક એક મિશન માટે છે ને એ લોકોએ મોકલાવેલા હોય છે. અને એ એક મિશન પૂરું થયા પછી છે ને એને ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામમાં પાછા બોલાવી લે છે અને ફરી પાછું બીજા કામ માટે છે ને બીજા માણસને ટ્રેન થયેલાને મોકલાવે છે આપણે. તો એ રીતે આપણે કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને બધાને ચાન્સ બી આપે છે, મોકો બી આપે છે અને બધાને કામે બી લગાડે છે. આવી જે પુણ્ય આત્માને બધી જે હોય છે, આપણે ઘણી વાર જગ્યાએ છે ને ભગવાનના આવા બધા અંશ અવતાર તરીકે આપણે અલગ અલગ રીતે પ્રતિકાત્મક રીતે બધા અવતારો આવ્યા જ કરે છે. જેમ કે ચૈતન્ય મહાપ્રભુજી બી એવી રીતે પ્રતિક રૂપે, ભક્તના પ્રતિક રૂપે પ્રગટ થયા હતા. અને એવી રીતે બીજા બધા મોટા મોટા સંત પુરુષો બી આપણે કહી શકીએ કે જે જીવનકાળ દરમિયાન છે ને એટલા સારા કાર્યોને બધામાં પ્રવૃત્ત થયા હોય ને એને એક મિશન માટે જ મોકલાવેલા હોય. આજે જેમ કે સ્વામી વિવેકાનંદનો બી આપણે દાખલો લઈ શકીએ. કેટલી નાની ઉંમરમાં એમણે પોતે દેહ ત્યાગ કર્યો, પણ એ જે મિશન માટે આવેલા હતા મિશન કમ્પ્લીટ કરીને પોતે પાછા વયા ગયા. તો એ રીતે જ ભગવાન શ્રી કૃષ્ણ બધાને એક એક મિશન માટે મોકલાવે છે. મિશન પૂરું થયા પછી પાછું બોલાવે છે અને ફરી પાછા કોઈ મિશન માટે બીજા કોઈ એવા ટ્રેન માણસને પોતે મોકલાવે છે. હરે કૃષ્ણ. અચ્છા, મહેશ પ્રભુજીનું આપણે થોડુંક શોર્ટમાં ઇન્ટ્રોડક્શન લઈ લઈએ. મહેશ પ્રભુજી છે લગભગ 1 થી 1.5 વર્ષથી કન્ટિન્યુઅસલી આપણી સાથે જોડાયેલા છે. મારા ખ્યાલથી ઓગસ્ટ 2021 થી જોડાયેલા છે અને દરેક બેચમાં જોડાયેલા રહીએ છે અને એટલે કે કન્ટિન્યુઅસલી રિપીટ કરે છે. અને સાથે સાથે એમના મિસેસ જયશ્રી માતાજી પણ આપણી સાથે હોય છે. અને આ બધી તો નોર્મલ થયું કે ચાલો કન્ટિન્યુઅસલી રિપીટ કરે છે એવા બીજા ભક્તો બી આપણી સાથે છે, જેમ કે ચિંતન પ્રભુજી છે, અક્ષય પ્રભુજી છે. આજે અક્ષય પ્રભુજી નથી દેખાતા, તો અમૃતા માતાજી છે, દીપિકા માતાજી છે, દક્ષા માતાજી છે. આ બધા રિપીટર જ છે આપણી સાથે. પણ બીજી એમની ખાસ મહેશ પ્રભુજીની ખાસિયત એ છે કે ભાઈ પ્રશ્ન પૂછવાની, એટલા સારા સારા પ્રશ્ન પૂછે છે. કારણ કે પ્રશ્ન પૂછવું શું છે, ઘણા લોકોને તો શું મોસ્ટલી બધાને જરાક અચકાટ થતો હોય કે હું પ્રશ્ન પૂછું કે ન પૂછું, શું થશે, કેવી રીતે થશે, એટલે કે પ્રશ્ન પૂછવામાં બી છે ને શરમાતા હોય. પણ મહેશ પ્રભુજી છે ને એકદમ બિંદાસ સરસ રીતે સારા પ્રશ્ન પૂછે છે, બધા પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે. અને એની પ્રશ્ન પૂછવાનો પાછળનો હેતુ છે ને પાછો બહુ સરસ મજાનો છે. એક તો પ્રશ્ન સારા હોય છે અને એની પાછળનો હેતુ તો એના કરતા વધારે સારો હોય છે કે ભાઈ ઘણીવાર એ પ્રશ્નનો જવાબ એમને ખબર બી હોય છે,
ઘણીવાર હોઈ શકે હું જે ઉત્તર આપતો હોય એની પાસે ઓલરેડી એના કરતા સારો ઉત્તર એમની પાસે હશે, પણ બાકી બધા ભક્તજનોને એ ઉત્તર મળે એની જાણ થાય એની પાછળ એનો મોટિવ હોય છે. એટલે કે એ ઉદ્દેશ ખાતર એ બધાને પ્રશ્ન એવી રીતે પૂછે છે કે જેથી કરીને બાકી બધા ભક્તજન બી એ લોકોને પ્રશ્નને જાણી શકે. ઘણી વાર આપણે જોશું કે મહેશ પ્રભુજી જે પ્રશ્ન પૂછ્યો હોય ને, આપણે ઘણા દિવસથી વિચારતા આ પ્રશ્ન પૂછું પણ નહોતું પૂછાતો હોય. એટલે મહેશ પ્રભુજી એવી રીતે બધા પ્રશ્નો પૂછીને આપણી સમક્ષ એ જ્ઞાનને આપણે કહી શકીએ કે બધાની સામે છતું કરે છે, બધાની સામે આપણે ખુલ્લું થાય છે આપણે જ્ઞાન. તો ખૂબ ખૂબ ધન્યવાદ મહેશ પ્રભુજી પ્રશ્ન બદલ અને કન્ટિન્યુઅસલી જોડાવા બદલ. જય શ્રી માતાજી, આપને બી ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી માતાજી, આપની તબિયત કેમ છે હવે? હવે સારી છે પહેલા કરતા. 2 દિવસ મારી બગડી હતી, વાયરલ ઇન્ફેક્શન થયું હતું એટલે મારેથી બોલાય એવું જ નહોતું, એવું થ્રોટ ઇન્ફેક્શન હતું. એટલે કદાચ વિચાર કરતો હતો કે મારાથી એટેન્ડ નહીં થાય ક્લાસ, પણ મેં કર્યા ગમે એમ કરીને, બોલાય એવું. અને સાથે સાથે આપણે જે દેવી માતાજી અને રાજેન્દ્ર પ્રભુજી શ્લોકા પાઠ અને શ્લોકા અનુવાદની જે સેવા આપે છે એ પણ અમૂલ્ય સેવા છે. એ લોકોનો અભૂતપૂર્વ સેવા છે, અભૂતપૂર્વ સેવા છે અને અવિરત સેવા છે એમની, સમયસરની, એકદમ આળસ વિનાની અને એકદમ સમયબદ્ધ. એ બહુ અઘરું કામ છે. સાચી વાત છે. દીપિકા માતાજી, આપ ઘણા વખત પછી જોડાણા ને ફરીથી રિપીટર તરીકે? હરે કૃષ્ણ દીપિકા માતાજી. હા પ્રભુજી, થોડું હું કામમાં પડી ગઈ હતી એટલે મારું મિસ થઈ જતું હતું, પણ આને એટલું મિસ કરતી હતી ને હવે આજે આ વખતે મેં પાછું રીજોઈન કર્યું ત્યારે મને થોડી મગજમાં શાંતિ કે ફાઇનલી મને કરવું હતું, જોઈન થયું એમ કરીને. સરસ. ચાલો પ્રભુજી, મારા વાઈફ ને એવું થયું હતું કે 2 બેચ પહેલા ચૈત્ર મહિનાના નવરાત્રી આવેલા એટલે અનુષ્ઠાન કરતા હતા સવારે 6 થી 10, એટલે એને બેચ બદલી નાખી હતી એ વખતે. એટલે એ વખતે એટેન્ડ તો કરતા હતા પણ સમય બદલી નાખ્યો એવું થયું. એટલે એની એવી રીતે ગેરહાજરી હતી, આમ તો હાજરી હતી. બરાબર, સરસ સરસ. ચાલો બીજા કોઈ પ્રશ્ન કે કઈ ડિસ્કશન શેરિંગ ન હોય આપણે તો આજે આપણે વિરામ લઈએ. કાલે આપણે 6થો અધ્યાય લેશું, અષ્ટાંગ યોગ અથવા તો ધ્યાન યોગ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.